कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्त वृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा एवरीवन। हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रभु जी। हरे कृष्ण, जय श्री कृष्ण टू एवरीवन। चलो આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 16, 16મો અધ્યાય, જેનું નામ છે દૈવાસુર વિભાગ્યો, દૈવી તથા આસુરી સ્વભાવ। બે ટાઈપના માણસો હોય છે, એક દેવ ટાઈપના હોય છે અને બીજા આસુરી ટાઈપના। એ લોકોનો સ્વભાવ, પ્રકૃતિ ને બધું કેવું હોય છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં જણાવશે। સૌથી પહેલા આપણે 1 થી 3 શ્લોકા લઈ લઈએ। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે ભરત પુત્ર, આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને 3 શ્લોકમાં ટોટલ 26 ગુણ બતાવે છે। 26 ગુણ દૈવી ગુણ છે અને એ દૈવી ગુણના માણસ જો સંપન્ન કરે તો એની આધ્યાત્મિક જર્ની જે છે એ બહુ સરસ રીતે આગળ વધી શકે। એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે ક્યાં ક્યાં દૈવી ગુણ છે। પેલા 3 શ્લોકમાં આપણે પહેલા મેન્શન કરી લઈએ, પછી એને થોડું થોડું ડિસ્ક્રાઇબ કરી લેશું। સૌપ્રથમ આવે છે નિર્ભયતા, પછી આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યાન, તપશ્ચર્યા, સરળતા, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રાનવશ્ય, માં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, સંકલ્પ, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષા તથા સન્માનની અભિલાષાથી મુક્તિ। અહીંયા 26 ગુણ દર્શાવે છે। ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિથી સંપન્ન દેવ તુલ્ય, એટલે કે દેવની બરોબર, દેવની સરખામણીમાં દેવ તુલ્ય પુરુષોમાં જોવા મળે છે। અહીંયા પુરુષો એટલે કે બંને જાતિ આવી ગઈ, આપણે સ્ત્રીલિંગ પુલ્લિંગ બંને। તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 26 ગુણ દર્શાવે છે। આપણે સંક્ષિપ્તમાં જે ઇમ્પોર્ટન્ટ છે એ ગુણ ડિસ્કસ કરી લઈએ અને જો કોઈને કઈ પ્રશ્ન હોય તો એ પણ આપણે ક્લિયર કરી લેશું। સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિર્ભયતા। નિર્ભયતા છે એ દૈવી ગુણનો સૌથી મોટા મોટી ગિફ્ટ છે અને એ જે ગુણ માણસ મેળવી લે, અને એ ગુણ ક્યારે મળે, જ્યારે આ માણસ ભગવાન ની ભક્તિ કરતો હોય, સેવામાં લાગેલો હોય અને એની આરાધના કરતો હોય, પ્રાર્થના કરતો હોય ને બધું, ત્યારે જ એનામાં નિર્ભયતા આવે। કારણ કે એનામાં પૂરેપૂરું જ્ઞાન હોય, એ જ્ઞાન દ્વારા જેને એપ્લાય કરતો હોય, ભગવાનની ભક્તિ કરતો હોય અને સેવા કરતો હોય, તો નિર્ભયતા એને એવી રીતે આવે કે ભાઈ આ દુનિયામાં ડરવું કોનાથી? કોઈનાથી ડરવાની જરૂર નથી, કારણ કે બધાનું રક્ષણ કરતા તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે। ભગવાને પોતે જ કીધું છે કે હું બધાનું રક્ષણ કરું છું। તો આપણે ખોટી રીતે ડરતા હોઈએ છીએ અને ડર હંમેશા છે ને ખોટા માણસોને હોય। એટલે કે જેને આપણે કે ને, જેમ આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું, કૌરવ અને પાંડવો બંને સેના પોતપોતાના શંખો વગાડે છે। તો જે કૌરવ સેના જે શંખ વગાડે છે એ બધા એક જાતનો ખાલી ડર પેદા કરે છે, એ લોકોને સામે ડરાવવાની કોશિશ કરે છે, પણ પાંડવની સેના કોઈ એનાથી ડરતી નથી। અને ત્યાર પછી પાંડવ સેના વાળા લોકો શંખ વગાડે છે ત્યારે આ કૌરવની સેના બધા લોકો કાપી ઉઠે છે, બધા લોકો ધ્રુજારી ઉઠે છે, એ લોકો ડરી જાય છે, કારણ કે એ લોકો ખોટા હતા। તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે જે માણસ ભગવાનની ભક્તિમાં હોય છે એને પૂરેપૂરી નિર્ભયતા આવી જાય છે। એને ભય હોય છે તો ખાલી એક જ જણનો ભય હોય છે, કોનો? તો કે એના ભગવાનનો, એના પરમ ઈશ્વરનો। અને એ ભય પણ શેનો? કે ભાઈ મારાથી કઈ કોઈ જગ્યાએ ભૂલ ન થાય, મારાથી કોઈ જગ્યાએ કોઈ ખોટું કામ ન થઈ જાય, એનો જ એને ભય હોય છે। બીજી કોઈ જાતનો એને ભય હોતો નથી અને કોઈ મનુષ્ય કે કોઈનાથી એને કઈ ડર લાગતો નથી। તો આ જે નિર્ભયતા જે છે એ સૌથી મોટામાં મોટો ગુણ છે। અને ત્યાર પછી આવે છે આત્મશુદ્ધિ, એટલે કે રાગ દ્વેષ ને બધું ન હોવું જોઈએ। આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, એટલે કે આધ્યાત્મિક જ્ઞાન જે છે એનું આપણે અનુશીલન કરવાનું છે, બધામાં સમત્વ ભાવ જોવાનો છે આપણે એ રીતે। અને જે આપણને અત્યાર સુધી આધ્યાત્મિક જ્ઞાન મળેલું છે એને પ્રમાણે આપણે ચાલવાનું છે। દાન, એટલે કે આપણે દાન કરવાનું છે। આગલા અધ્યાયમાં જોશું આપણે કે દાનના બધા કેટલા પ્રકાર હોય છે અને કેવી રીતે કરી શકીએ છીએ। આત્મસંયમ, એટલે હંમેશા આત્માની સાથે સંયમ રીતે રહીએ। યજ્ઞપરાયણતા, એટલે અલગ અલગ યજ્ઞ કરતા હોય, પોતાના ઇન્દ્રિયોને વશમાં કરવા, ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા માટે યજ્ઞમાં પ્રવૃત્ત હોય।
વેદાધ્યાન એટલે કે બધા અલગ અલગ વેદો, ધ્યાન છે, આપણે ઉપનિષદો છે, અથવા જેમ કે આ ભગવદ્ ગીતા છે, જેટલું જેટલું પઠન થઈ શકે, અધ્યયન થઈ શકે એ કરે. ભાગવતમ છે એ બધી રીતે વાંચે એનું, એટલે આપણા શાસ્ત્રોનું અધ્યયન કરે. તપશ્ચર્યા એટલે કે અલગ અલગ તપસ્યામાં બી, જેમ કે માળા કરવી, 16 માળા કરવી, દિવસમાં ગમે તે થાય તો એ બધી એક તપસ્યા છે. આવી રીતે કળિયુગમાં બધી અલગ અલગ તપસ્યામાં બી એ ઇન્વોલ્વ થઈ શકે. સરળતા એટલે સિમ્પ્લિસિટી, એકદમ સીધું સાદું સરળ હોય, કોઈ જાતની કઈ આમ માથાકૂટ નહીં વધારે. આમ અહિંસા, અહિંસા એટલે કે અહીં આપણે બે મતલબ છે. એક તો આપણે ડેફિનેટલી બને ત્યાં સુધી આપણે કોઈ જીવોની હત્યા ન કરવી જોઈએ. જેમ કે ચાલતા ચાલતા કોઈ પગ નીચે આવી જાય જાણતા અજાણતા, એ બટ નેચરલ છે, એ થોડી ઘણી એના માટે આપણને માફી છે, પણ જાણી જોઈને કોઈની અહિંસા આપણે ન કરવી જોઈએ. અને બીજો અહિંસાનો અહીંયા મતલબ છે, જે માણસ ભક્તિ માર્ગ ઉપર હોય એના માર્ગ ઉપર આપણે અવરોધ ન બનવું જોઈએ, એના માર્ગ ઉપર આપણે પાણો ન રાખવો જોઈએ, એને ઇગ્નોર ન કરવું જોઈએ, એને આપણે ઇન્સલ્ટ કરીને કે ના આ બધી ભક્તિ ને આ બધું ખોટું છે એવું બધું ન હોવું જોઈએ, તો એ પણ એક જાતની હિંસા જ છે. એટલે જ બને ત્યાં સુધી એવું તો નહીં જ કરવાનું, પણ ઉલટાનું શું કરવાનું, એને સપોર્ટ કરવાનો. અને જો એની સાથે સાથે આપણે સહભાગી બની જઈએ, જેમ કે સવારે બંને જણા આપણે સાથે દર્શન કરવા જઈએ, બધું કરીએ, ભગવાનની સેવા સાથે કરીએ, તો ઓર સરસ છે. આ રીતે અહિંસાની ડેફિનેશન છે અહીંયા. જીવ હત્યાની, પણ સાથે સાથે આપણી આત્મા કે જે ભક્તિ માર્ગમાં હોય એના માટે પણ કોઈ આપણે અવરોધ નહીં કરવાના. સત્યતા એટલે ટ્રુથફુલનેસ. ક્રોધહીનતા તો બહુ જ જરૂરી છે. આપણે આ અધ્યાયમાં સરસ રીતે જોશું કે ક્રોધ તો સૌથી મોટામાં મોટો દુશ્મન છે આપણો, 3 મોટા દુશ્મનમાં. ત્યાગ એટલે કે આમ બધું ભૌતિક દુનિયાના બધા ઈચ્છાઓ અને બધાનો આપણે ત્યાગ કરેલો હોય, એને કઈ એટલા બધામાં ઇન્ટરેસ્ટ ન હોય. શાંતિ, સરળતા અને શાંતિ સરસ રીતે કરી શકીએ, શાંતિ બધી રીતે શાંતિ હોય. અને છિન્દ્રાના વશમાં અરુચિ એટલે કે આનું એક મિનિંગ થાય છે કે પોતાના લક્ષ્ય સિવાય બીજી કોઈ ચીજમાં ઇન્ટરેસ્ટ નહીં. એટલે કે આપણે બીજી રીતે એને લઈ શકીએ કે આપણે જેમ કોઈને બી આપણે મળીએ છીએ, આપણે શું કહીએ, પંચાયત કરીએ, એકબીજાની વાતો કરીએ, નિંદા કરીએ, આ બધી ચીજોમાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં. આપણે એક શ્લોક બી જોયો હતો કે ભાઈ લોકો શું કરે, બધા ભક્તો મળે તો ભગવાનની જ વાતો કરતા હોય કે મેં આજે આ સરસ વાંચ્યું, મને આ સરસ જ્ઞાન મળ્યું, મેં આવી રીતે આમ કર્યું, મને આ ફાયદો થયો, આમ રીતે મને ભગવાનની ભક્તિ થઈ, મને શાંતિ મળી, એ જ રીતે બધી વાતો હોય. એમની કે ઓલા આ કરી લીધું, આલા આ કરી લીધું, આ આમ ન કરવું જોઈએ, એવું બધું કાંઈ નહીં. અને ડેફિનેટલી કોઈ પોલિટિક્સ કે એવી બધી બી ચર્ચા ન હોય. એટલે કે પોતાને લક્ષ્ય શું છે, ભગવાનની પ્રાપ્તિ, તો એના રિલેટેડ જે વાતો હોય એ જ કરવી, નહીં કે બીજા બધા માણસોની નિંદા કરવી અથવા એની વાતો કરવી આપણે. એટલે કે એમાં બધી ચીજમાં અરુચિ. જીવ માત્ર પર દયા, દરેક જીવ માત્ર, જેટલા બી જીવ માત્ર છે, નોટ ઓનલી મનુષ્ય પણ બાકી નીચલી યોનિ વાળા બી જીવો છે, બધા ઉપર દયા રાખવી, બધા ઉપર સમત્વ ભાવ રાખવાનો. નિર્લોભી પડવું એટલે કે લાલચું નહીં, એ પણ આપણે જોશું આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે એ પણ બહુ મોટો દુશ્મન છે. સૌમ્યતા એટલે કે સૌમ્યતા આપણે કહી શકીએ કે સોબરનેસ, એ રીતે. લજ્જા એટલે કે લજ્જા એટલે કોની લજ્જા રાખવાની, તો કે ભાઈ આપણે વડીલોની લજ્જા રાખવાની, એ લોકોને માનપાન આપવાનું, એમને શરમ રાખવાની, એ લોકો સાથે આપણે ઉગ્ર ભાવે વાત નહીં કરવાનું. આપણી વાણી ઉપર બી સારી રીતે આપણે આવતા અધ્યાયમાં જોશું કે ભાઈ સતો, રજો અને તમો ગુણ વાળી વાણી હોય છે. આ રીતે વાણી બી આપણે સારી વાપરવાની, બધા સામે આદર ભાવ બોલવાનું, રીતે વાત કરવાની, એ બધું લજ્જામાં આવી જાય. સંકલ્પ એટલે કે આપણે જે સંકલ્પ લીધો હોય, જેમ કે 16 માળાનો સંકલ્પ લીધો હોય તો એ ગમે તે રીતે આપણે પૂરો પાડવાનો. તેજ એટલે કે શાઇન એટલે કે તેજ આપણે કહી શકીએ કે ભાઈ આપણું જે જ્ઞાન હોય, આપણને ક્યાંય બી કોઈ માણસ આપણને કોઈ પૂછે કોઈ બી ચીજ આપણે, તો આપણે એ રીતે જ્ઞાન આપવાનું, એ પણ આપણું એક જાતનો તેજ પ્રગટાવીએ, એ રીતે થઈ શકે કે ભાઈ સામે માણસને આપણે સારી દિશાએ દોરીએ અથવા એને સારો માર્ગ આપીએ. ક્ષમા, ડેફિનેટલી બધી ચીજને ક્ષમા કરી દેવાની, માફ કરી દેવાની, એટલે આમ છોડી દેવાનું કે ભાઈ કોઈ બી ચીજ આપણી સામે આવીને ક્ષમા આપે તો આપવાની જ છે, અને કઈ એવું ભૂલથી એને કઈ કરી લીધું હોય તો બી ત્યારે ને ત્યારે આપણે ક્ષમા કરી દેવાની. ધૈર્ય અને ધીરજ ડેફિનેટલી પાડવાની. પવિત્રતા અને ઈર્ષ્યા, કોઈના તરફથી ઈર્ષ્યા નહીં કરવાની. જેમ કે આપણે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા જ કહે છે કે તું મારાથી ઈર્ષ્યા નથી કરતો, એટલા માટે હું તને આ જ્ઞાન આપીશ. તો ડેફિનેટલી ભક્તને બહુ સરસ ગુણ છે કે ઈર્ષ્યા કોઈનાથી નહીં કરવાની. કારણ કે આજની તારીખમાં ઘણું એવું છે કે ભાઈ પોતાના દુઃખે જેટલા દુઃખી નથી, એના કરતા વધારે બાજુવાળાના સુખેથી દુઃખી થાય છે. આ બધી ઈર્ષ્યા છે એકચ્યુઅલી. તો એવી ઈર્ષ્યા કરીને કોઈ ફાયદો નથી. અને સન્માનની અભિલાષાથી મુક્તિ એટલે હા મેં આમ કરી લીધું, મેં આમ કરી લીધું, મને આમ મળવું જોઈએ, મને આમ માન મળવું જોઈએ, મારા આવી પૂજાવવું જોઈએ, મારા બધા લોકો પૂછે, એવું બધું કાંઈ નહીં. કરવાનું છે બસ, ઓકે. કરીને પછી છૂટી થઈ જવાનું, સાઈડ હોઈ જવાનું, બસ ઓકે. કોઈ આપે તો આપણે
ભગવાનને અર્પણ કરી દેવાનું, ભગવાનની કૃપા હતી એના કારણે બધું. એવી રીતે એમ નહીં કે આપણે એને આપણો ઈગો બિલ્ડઅપ કરવાનો, કોઈ આપણને આવીને 10 જણા પૂછીએ 10 જણા માનપાન આપે તો, એટલે કે એનાથી મુક્તિ. અને આ ભગવાન શ્રી કૃષ્ણ 26 ગુણ કીધા, સર્વ દિવ્ય ગુણો છે અને જે દિવ્ય પ્રકૃતિથી સંપન્ન છે અને એનાથી માણસ દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એને દેવી દેવતાઓની કેટેગરીમાં મૂકી દે છે. આ જો 26 ગુણો માણસ કેળવી લે તો એ એઝ ગુડ એઝ દેવી દેવતા બની શકે. આપણે ઘણી વાર નથી કહેતા કે હા ભાઈ માણસ તો ભગવાનનો માણસ છે, ભગવાનના ઘરનો માણસ છે, એ માણસ એટલે બસ બહુ સરસ, આમ એવી રીતે. તો આ રીતે એ કેટેગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ આવા સરસ માણસને મૂકી દે છે, જેનામાં 26 ગુણો સરસ રીતે હોય. હવે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં અસુરી ગુણો વર્ણવે છે. હે પ્રથાપુત્ર, દમ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ અસુરી સ્વભાવવાળા માણસોના ગુણો છે. દૈવી ગુણો 26 છે અને અસુરી ગુણો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 6 મેન્શન કરે છે. આના પછી આપણે ચોથા શ્લોકથી 18 શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ અસુરીના લોકોના ગુણોની સાથે સાથે એ લોકોની સ્વભાવ, એ લોકોની વિચાર શક્તિ, એ લોકોની કાર્યપ્રણાલી, એ લોકોની કેવી ગતિ થાય છે એ બધું બી આપણને સરસ રીતે સમજાવશે. અને જેમ અહીંયા પેલા કે છે કે 6 જે ગુણો છે, આપણે ગુણ તો ન કહી શકીએ કે ભાઈ દુર્ગુણ કહી શકીએ, એવી રીતે કે ભાઈ દંભ એટલે કે ખોટો દેખાડો, ઘમંડ એટલે કે અહીંયા ઘમંડ અને અભિમાન બે આવે છે. તો ઘમંડ નોર્મલી શું હોય છે કે ભાઈ ભૌતિક દુનિયાની જે બધી ચીજ વસ્તુઓ હોય ને એના માટે ઘમંડ શબ્દ વપરાય છે. અને અભિમાન એટલે કે પોતાના સ્વની સાથે રિલેટેડ હોય, પોતાના સાથે રિલેટેડ હોય, એ અભિમાન વપરાય છે. અથવા તો ઘણીવાર આપણે ઇનટેન્જિબલ થિંગ બી કહી શકીએ. દાખલા તરીકે આપું તો થોડું ક્લિયર થશે, જેમ કે આપણે કહીએ ને એને એ માણસને એનો પૈસાનો ઘમંડ છે, એવી રીતે. તો એની પાસે પૈસા છે એટલા માટે એને ઘમંડ છે, એની પાસે સારું ઘર છે એટલું એને ઘમંડ છે, એની પાસે સારી ગાડી છે એનો એને ઘમંડ છે. આ બધી ચીજે ઘમંડ દર્શાવે છે. ત્યારે અભિમાન શું છે કે ભાઈ અભિમાન આપણે કહી શકીએ કે જેમ કે કોઈ માણસ સારો ભણેલો ગણેલો હોય તો એની વિદ્યા, એના જ્ઞાન ઉપર એને અભિમાન છે. ઘણીવાર કોઈ બહુ બ્યુટીફુલ નેમ હોય તો એની સુંદરતા ઉપર આપણે એને અભિમાન છે, એવી રીતે કહીએ છીએ. આ રીતે ઘમંડ નોર્મલી ભૌતિક ચીજ વસ્તુઓ સાથે રિલેટેડ થાય છે અને અભિમાન નોર્મલી આપણા જે ગુણો હોય અથવા કંઈક એવા બહારી દેખાવો હોય એના દ્વારા આપણે રિલેટેડ કરી શકીએ છીએ. ઘણીવાર અભિમાન સારી રીતે બી વપરાય છે. જેમ કે કોઈ કહે ને મને મારા દીકરા ઉપર અભિમાન છે, મને મારી પત્ની ઉપર અભિમાન છે, એવી રીતે કે ભાઈ એ સારું છે, કેરેક્ટર ને બધું સારું છે, એને કંઈક સારું એવી ઉપલબ્ધિ કે કરી છે એટલા માટે પ્રાઉડ ફીલ કરે છે. એને આ બીજો મિનિંગ છે આપણે પ્રાઉડ. આ રીતે ઘમંડ અને અભિમાન છે. પણ જેને મિથ્યાભિમાની હોય એને આપણે નેગેટિવ રીતે કરીએ છીએ કે ભાઈ ખોટે ખોટું એને પોતાને, જેમ કે રાવણને એની વિદ્યા ઉપર અભિમાન હતો. આ બધું ખોટી ચીજ છે. અહીંથી અભિમાન. પછી ક્રોધ એટલે કે ગુસ્સો, કઠોરતા એટલે કે રિજિડનેસ, જડતા, મેં કીધું એટલે આમ થવું જ જોઈએ, આમ કીધું એટલે આમ, એમ કીધું એટલે એમ, બસ ટાઈપની કઠોરતા. તથા અજ્ઞાન. અજ્ઞાન એટલે કે આત્મજ્ઞાન ની બધું કઈ હોતું નથી. આ બધા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આસુરી સ્વભાવવાળા માણસોના ગુણો છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું વર્ણવે છે. 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને આસુરી ગુણ બંધન આપવા માટે છે. ડેફિનેટલી દિવ્ય ગુણ જે માણસને હોય છે, જે 26 ગુણો ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યા, એ આપણને ડેફિનેટલી દેવી દેવતાઓના લેવલ સુધી આવી ગયા. હવે આપણે થોડુંક જ નેક્સ્ટ એક લેવલ ઓર વધવાનું છે કે જેથી કરીને આપણે મોક્ષ પામી શકીએ. થોડીક ઓર પ્રગતિ કરીએ તો ડેફિનેટલી આપણને પણ મોક્ષના આપણે એના માટે સુટેબલ થઈ જઈએ, એના માટે લાયકાત થઈ જઈએ, એના માટે એલિજિબલ થઈ જાય, એટલા માટે મોક્ષ માટે અનુકૂળ આપણે બની શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને આસુરી ગુણો તો ડેફિનેટલી બંધન આપવા વાળા જ છે. એટલે ફરીને ફરીથી આ મૃત્યુ લોકમાં એ લોકો આવવાના જ છે અને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પાસ થવાનું જ છે. હોઈ શકે નીચલી યોનિમાં બી જાય અથવા હોઈ શકે અધમ યોનિમાં જાય, નીચલામાં નીચલી યોનિમાં બી જાય, જેવી રીતે એના આસુરી કર્મ. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આ શું કામે કહે છે અર્જુનને? હવે અર્જુન જયારે આ બધું સાંભળી લે છે ત્યારે કોઈને પણ ડેફિનેટલી ક્યુરિયોસિટી બી થાય અને ક્યારેક ભય બી થાય કે ભાઈ મારો કેવો ગુણ હશે, હું ક્યાં ગુલામાં છું, અથવા તો હું કેવી રીતે છું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક સર્ટિફિકેટ આપી દે છે પાંડવને અથવા તો અર્જુનને એના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કે તું ચિંતા કરીશ નહીં, તું બધા દૈવી ગુણો સાથે જન્મ્યો છે. આપણે ઘણીવાર શું છે પાંડવોને ક્યારેક ક્યારેક
જે કહેવાતા વિદ્વાની જે હોય છે ટીકા ટિપ્પણી કરે છે કે ભાઈ પાંચે પાંડુએ મળીને એક સ્ત્રીને ભોગવી, એ લોકો જુગાર રહીમાં, એ લોકો દ્રૌપદીને દાવ ઉપર લગાવી, આવી રીતે ઘણા બધા ટીકા ટિપ્પણી કરતા હોય છે અને પોતાની વાત સાચી કરવા આવા આપણને એક્ઝામ્પલ ને બધું આપે છે કે ભાઈ કેમ આમ એ લોકોએ કર્યું, કેમ એને એ લોકોએ આમ કર્યું, એ લોકો તો આમ હતા, તમે તમારા કેવા પ્રમાણે તો કેમ એમ થયું. હવે જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એક સર્ટિફિકેટ આપી દે છે અહીંયા કે તું ચિંતા કરીશ નહીં, તું દૈવી ગુણો સાથે જન્મ્યો છો. તો પછી આપણે કોણ છીએ બધી પાંડવો ને એ લોકોની જે કાંઈ પણ એક્ટિવિટી ને બધું એમાંથી જે સારી ચીજ છે એ આપણે તારવવાની છે અને એ આપણી લાઈફમાં ઇમ્પેક્ટ કરવાની છે. કેમ આપણે એવી એવી ચીજ ઉપર આપણે ધ્યાન લઈને એના ઉપર આપણું ફોકસ કરીએ છીએ, તો એ પણ આપણી ચીજ ખોટી ચીજ છે. જયારે ભગવાન શ્રી કૃષ્ણે કહી દીધું કે ભાઈ તું દૈવી ગુણ સાથે જન્મ્યો છો તો છે, આપણે એને એક્સેપ્ટ કરવાનું છે, એમાં પછી કઈ કિંતુ પરંતુ કે જેવું કઈ ન હોવું જોઈએ. આ રીતે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ક્લેરિફાય કરે છે અને આપણી માટે પણ એ એક જાતની કે ને આપણે એક નસીહત છે કે ભાઈ આપણે આવી ખોટે ખોટી ટીકા ટિપ્પણીને ન કરવી જોઈએ અને જે કોઈ પણ કરતું હોય આપણે એનો વિરોધ નહીં કરવાનો. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તોના ગુણ ગણાવ્યા ને ત્યાંથી આપણે થોડુંક સાઈડ થઈ જવાનું, આપણે થોડુંક અલગ થઈ જવાનું, કારણ કે આપણે એને સમજાવી નથી શકવાના. કારણ કે પોતે જ એ રીતે અસુરી ગુણો વાળો જ છે, એટલા જ માટે તો એ રીતે બોલે છે. તો આ શ્લોકનું આ રીતે આપણે ઇન્ટરપ્રિટેશન કરી શકીએ. હવે પછી છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા બે પ્રકારના હોય છે. જીવો બે પ્રકારના હોય છે, એક દૈવી કહેવાય છે અને બીજા અસુરી કહેવાય છે. મેં અગાઉ દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા, હવે અસુરી ગુણો વિશે સાંભળ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા ગુણો બતાવી દીધા, ગુણો બતાવીને ક્લાસિફાઈ કરી દીધું, ક્લાસિફાઈ કર્યા પછી લોકોનું રિઝલ્ટ બી બતાવી દીધું કે દૈવી ગુણ વાળા મોક્ષને અનુકૂળ છે અથવા એને લાયકાત મેળવે છે અને અસુરી ગુણ વાળા લોકો બંધાઈ જાય છે. અને અર્જુનને કહી બી દીધું કે ભાઈ તું દૈવી ગુણ સાથે જન્મેલો છે. હવે ભગવાન સરસ રીતે 18મા શ્લોક સુધી મેં જેમ કીધું ને અસુરી ગુણોને બહુ સરસ રીતે વર્ણવે છે. કારણ કે આજે આપણે કલયુગમાં જઈએ છીએ તો ભગવાન શ્રી કૃષ્ણે પણ એક ફોરકાસ્ટ કર્યું હશે, પ્રોજેક્શન કર્યું હશે કે માણસો કેવી કેવી રીતે પ્રવૃત્ત થશે બધી એક્ટિવિટીઝમાં. એટલા માટે અસુરી ગુણોને બધાને બહુ સરસ રીતે વર્ણવેલા છે અને એ રીતે આપણે જોઈ શકીએ કે આપણે જો એવી એક્ટિવિટીમાં હોઈએ તો આપણે એમાંથી બાદ થવાનું છે, આપણે એમાંથી અળગું થવાનું છે અને એને આપણાથી અલગ કરવાની છે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 7મા શ્લોકમાં, જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા તો એના લોકોના કર્મની પોઝિશન ઉપર જાય છે, એ લોકોની સ્થિતિ ઉપર જાય છે કે જે અસુરી લોકો હોય છે ને એ લોકોને ખબર જ નથી હોતી કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, અથવા તો પોતે શું કરી રહ્યા છે એને આગળ વધારવું જોઈએ અને શું પોતે કરી રહ્યા છે જેને બંધ કરવું જોઈએ અથવા અટકાવવું જોઈએ. આ ચીજનું એ લોકોને કોઈ જ્ઞાન હોતું નથી. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. ઉચિત આચરણ એટલે શું? કોઈ મોટા નાના કે કાંઈ નહીં, બસ પોતાને જેમ કરવું છે એમ કરવાનું, બસ મનમાં ફાવે એમ કરવાનું. જેમ આપણે ગઈકાલે હેમા માતાજી આવ્યા હતા અને કીધું હતું ને ઘણા કિડ્સ લોકો આજની તારીખમાં આડેવડા રસ્તામાં વયા જાય છે, તો અહીંયા એ ટાઈપનો ફોટો પણ એ જ રીતે છે. આપણે જોઈએ છીએ કે યંગસ્ટર્સ લોકો આજે પાર્ટી આ તે બધું ડિસ્કો આ તે બધું કેટલા એમાં ઇન્વોલ્વ થઈ ગયા છે અને આખી રાત મેં લોકો જાય છે. નાઇટ ક્લબ્સો કેટલા બધા ચાલે છે. આ બધામાં એ લોકો એટલા ઓલા રીતે પ્રવૃત્ત થઈ ગયા હોય છે. એક સર્વે પ્રમાણે એક જગ્યાએ મેં વાંચ્યું હતું કે આપણા ભારતમાં જે યુવાન પેઢીઓ છે લગભગ 60-70-80% જેવાનો પ્રોપોર્શન એવો છે કે જે લોકો ડ્રિંક્સ ને બધું લે છે અને લગભગ 40% જેવાનો પ્રોપોર્શન એવો છે કે જે લોકો બધા ડ્રગ્સ ને બધું બી લે છે. તો આ આપણી નવી પેઢી કઈ તરફ જઈ રહી છે આપણે અંદાજ બી ન કરી શકીએ. તો આજે અત્યારે ઇસ્કોનનું બેંગ્લોરુનું જે આ બધું ઇનિશિયેટિવ જે છે, જે કિડ્સના બી ભગવદ્ ગીતાના ક્લાસીસ ને બધું ચાલે છે, બહુ સરસ ઇનિશિયેટિવ છે. એટલીસ્ટ આ જ ઉંમરથી જો આપણે આપણા કિડ્સને આપણે આ જ્ઞાન આપતા જઈએ તો ડેફિનેટલી એટલીસ્ટ આપણે જેમ હેમા માતાજીએ કીધું ને આપણે સરસ મજાની નિંદર લઈ શકીએ, આપણે નિશ્ચિંત થઈ જઈએ, કારણ કે એના સંસ્કાર આપણે અને સંસ્કૃતિ આપણે એના માથામાં ઓલરેડી અત્યારથી નાખી દીધી છે, એના બીજ વાવી દીધા છે. તો ડેફિનેટલી એ બનશે ત્યાં સુધી આ બધી મોહ માયાથી એટલો આકર્ષાશે નહીં અને એમાં ડેફિનેટલી ડૂબશે નહીં અથવા એનાથી એમાં પડી નહીં જાય. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણે પણ જે ફોરકાસ્ટ કર્યું હતું, જે ભવિષ્ય ભાવ્યું હતું, આજે કેટલું સત્ય આપણને સામે દેખાય છે અને એમાંથી બચવું આપણા માટે કેટલું જરૂરી છે અને એઝ એ આપણે મા બાપ તરીકે બી આપણા નાના છોકરાઓને બી આ સંસ્કાર આપવા કેટલા જરૂરી છે. હવે જોઈએ આપણે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તેઓ કહે છે, તેઓ એટલે કોણ? તો કે અસુરી લોકો. અસુરી લોકો કહે છે કે આ જગત મિથ્યા છે.
એકદમ બેકાર છે. બરોબર, ઓકે, ઠીક છે. હજી આગળ શું કે છે એ લોકોની થિયોરી જોઈએ. તેનો કોઈ આધાર નથી. આપણે ઓલરેડી જોઈ ગયા આગલા અધ્યાયમાં કે ભગવાન શ્રી કૃષ્ણે પોતે કીધું છે કે આખા સમસ્ત સૃષ્ટિનો, જગતનો હું જ આધાર છું, હું જ પાલન કરતા છું, હું જ ભરણ પોષણ કરનાર છું. તો પછી કેવી રીતે એમ હોય કે કોઈ આધાર નથી એમ કોઈ કે? અને તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા થતું નથી, એટલે કે એને પણ નકારી દે છે. હવે શું કે છે? પોતાની થિયોરી કે છે. પોતાની થિયોરી પ્રમાણે શું કે છે અસુરી લોકો? તેમનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. એટલે કે બસ કામ વાસના ને જ આવી ગયું અને એ જ એક કારણ છે જેનાથી આખી ભૌતિક દુનિયાને બધી ચાલી રહી છે. એ લોકો કેવા પ્રમાણે જો એવું જ હોય તો આજની તારીખમાં બી ઘણા લોકો કેટલી મોટી મોટી બાધા લે છે, કેટલી મોટી મોટી પ્રભુની પ્રાર્થના કરે છે, કેટલી મોટી મોટી પ્રભુના તીર્થસ્થાને જાય છે અને પ્રભુને પૂજા અર્ચના કરે છે કે ભી પોતાને કોઈક સંતાન મળે. જો એના પ્રમાણે એમ જ હોય કે ભાઈ ખાલી કામેચ્છાથી ઉત્પન્ન થાય છે અને દુનિયા ચાલે છે, તો એ લોકો બધા શું કામે જાય છે બધું? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે પોતે જ કીધેલું છે, આપણે આગલા અધ્યાયમાં જોઈએ કે હું જ બીજ પ્રદાતા પિતા છું, એટલે કે બધાનો પિતા પણ હું જ છું. જ્યાં સુધી એની અનુમતિ ન હોય અને જ્યાં સુધી બીજા રોપણ ન કરે ત્યાં સુધી સૃષ્ટિ કેવી રીતે ચાલે? ગમે તેટલી કામેચ્છા કે કાંઈ બી કરી લે તો પણ ન થવું હોય કાંઈ તો ન જ થાય, એ સૃષ્ટિ ન જ ચાલે. આ રીતે પણ એ લોકોની જે થિયોરી ને બધું છે કેટલું ખોટું છે, કેટલી અસુરી ટાઈપની લોકોનો વિચારવાની છે. આપણે આજે ઘણા લોકો પોતપોતાને છે ને બહુ એવા મહાપંડિત સમજાવે છે કે જે ભગવાનની ક્રિટિસિઝમ કરતું હોય, ભગવાનની અગેન્સ્ટમાં બોલતું હોય અને પોતાને સાચું ઠરાવવા બોલતું હોય. તો એકચ્યુઅલી બધા અસુરી ગુણો જ છે. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં શું કહે છે. એવો નિષ્કર્ષ, એટલે કે આવી ટાઈપનું એ લોકોનું જે વિચારવાની શ્રેણી છે અને એ લોકોએ જે નિષ્કર્ષ કરેલો છે, એટલે કે જેને કે ને કે પોતાનું ઇન્ટરપ્રિટેશન બનાવ્યું અને પોતાની થિયોરી બનાવી, એ રીતે એવો નિષ્કર્ષનું અનુગમન કરીને પાછા એને ફોલો બી કરે છે. કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અને જેઓ બુદ્ધિહીન છે એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે જે સંસારનો વિનાશ કરવાને માટે હોય છે. આજે આપણે જોઈએ છે કે કેટલા એવા અસુરી ટાઈપના માણસો હોય છે. આપણે જે ટેરરિઝમ ને આ બધું જે ફેલાઈ રહ્યું છે એ આવા જ ટાઈપના બધા માણસો હોય છે. આત્મજ્ઞાન તો હોતું જ નથી, બુદ્ધિ તો આખી ઉલટી જ દિશાએ ચાલતી હોય છે અને એવા એવા કાર્યો બધા કરે છે કે જ્યારે આખી સૃષ્ટિને, આખા સંસારને, આખી માનવજાતને, આખી બધી જે નેચરલ એન્વાયરમેન્ટ બધું છે કેટલું એને નુકસાન પહોંચાડે છે પોતપોતાની અલગ અલગ એક્ટિવિટી દ્વારા. આજે જેમ કે એટોમિક બોમ્બ ને ન્યુક્લિયર બોમ્બ ને બધું શું છે, આખા જે દુનિયામાંથી 3 થી 4 માણસો એવા હોઈ શકે જે પોતાની આવી અસુરી ટાઈપને રિપ્રેઝન્ટ કરે અને આવેશમાં જો એ લોકો બોમ્બ નાખી દે તો આખી દુનિયા ખતમ થઈ જાય. એવા બધા પાવર્સ એવા બધા એ લોકો પાસે છે અને એ લોકો પાસે એવી આજની તારીખમાં કે એવા શસ્ત્રો બી આવી ગયા છે. એક બાજુથી આ નાખે, એક બાજુથી ઓલો નાખે, એક બાજુથી આ નાખે, દુનિયા ખતમ થઈ ગઈ. અને આ લોકો એમાં જ પ્રવૃત્ત હોય છે. હવે કોઈક ને કોઈક કારણસર ક્યાંક ને ક્યાંક અટકેલા છે. અધરવાઇઝ જો એ લોકોની હજી ઓર બુદ્ધિ બગડે તો ગમે તે કાળે આજે વિનાશ થઈ શકે. આજે આપણે જોઈએ છીએ કે સેફટી અને પ્રોટેક્શન જેવું કોઈ ચીજ રહી જ નથી. આપણે ગમે તેટલું આપણે કંઈ બી કરીએ તો આવા અસુરી લોકો જો હોય તો કંઈ બી કરી શકે છે. પણ ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણની જે પ્રમાણે ઈચ્છા હોય છે એ જ પ્રમાણે થાય છે બધું. હવે આપણે જોઈએ 10મા અને 11 અને 12 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પેલા કદાપી સંતુષ્ટ ન થનારા, એટલે કે આવા લોકો શું છે કોઈ દી સંતુષ્ટ થતા જ નથી. હંમેશા પોતાના જ અલગ અલગ એક્ટિવિટીમાં એમાં ચાલતા રહેતા હોય છે. સંતુષ્ટ થનારા કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં, એટલે કે ખોટે ખોટો પોતાનો પ્રાઉડ ફિલિંગ, ખોટું અભિમાન, મિથ્યાભિમાન તથા મિથ્યા પ્રતિષ્ઠિમાં ડૂબેલા અસુરી લોકો આ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુ, એટલે ક્ષણભંગુર વસ્તુ એટલે ટેમ્પરરી વસ્તુ જે આજે છે કાલે નથી, દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. અને પાછું ડેફિનેટલી અલગ અલગ એવી બધી એક્ટિવિટીઝમાં બી લોકો ઇન્વોલ્વ હોય છે અને એના ઘણી વાર તો પોતે મોટા મોટા ધંધા બી ચલાવતા હોય છે એવી રીતે. પછી 11 અને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ પાછા અસુરી લોકો એવો વિશ્વાસ ધરાવે છે, પાછું પોતે એકદમ વિશ્વાસ ધરાવીને બી કરે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. જેમ આગળ કીધું કે ભાઈ કામેચ્છાથી બધી દુનિયા ચાલે છે, એવી રીતે અહીંયા પણ પાછું કે છે બીજી થિયોરી પોતાની કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિ જ આ માનવ સભ્યતાની જરૂરિયાત છે, એના સિવાય બીજી કોઈ જરૂરિયાત છે જ નહીં.
એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે. તેઓ લક્ષાવધિ ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. આજે કરપ્શન ને આ બધું જે છે આપણે અને ખોટે ખોટા રસ્તાઓ લઈ, જેમ કે ડ્રગ સેલિંગ છે, આપણે દાણચોરી છે, એ બધું જે ચાલે છે આજે, ઇવન આજે કેસીનો ને બધા ચાલે છે, એ બધા શું છે, એક ટાઈપનું બધું આમ ધન સંગ્રહ કરવાની જે રીતો છે અને કેટલી ખોટી રીતો છે, એ બધું આપણે જો જોવા જઈએ તો આ બધા શ્લોકમાં છે ને એ બંધ બેસી જાય છે. આજે જેમ કે જસ્ટ એક ખાલી તમે એક્ઝામ્પલ લ્યો, એક આપણે કેસીનો નો એક્ઝામ્પલ લઈએ તો આપણને કેસીનોમાં એ લોકો શું કરે છે, એક તો રાતના 9-10 વાગે શરૂ થાય, જ્યારે બધા માણસો સુઈ જવાના હોય. જેમ આપણે એક શ્લોકમાં જોયું હતું ને કે ભાઈ એ માણસ માટે આખી જયારે સૃષ્ટિ સુઈ જાય છે ત્યારે એના માટે દિવસ છે, અને આખી દુનિયા જયારે કામ ધંધે કામ એના માટે રાત્રિ છે. એવી રીતે કેસીનો 9-10 વાગે શરૂ થાય અને સવાર સુધી ચાલે. હવે એમાં શું શું નથી હોતું, ડ્રિંક્સ હોય છે, આ હોય છે, ખાવા પીવાનું હોય છે, અને અલગ અલગ ડાન્સ ને આ ને તે ને બધું કેવી કેવી રીતે બધું દેખાડતા હોય છે. તો આ રીતે એ લોકો જે ધંધો ચલાવે છે એમાંથી શું કરે છે, એ લોકો જે ધન સંગ્રહ કરે છે. આજે એટલો મોટો વૈભવ ને બધું કેસીનોમાં આવે ક્યાંથી? આજે કોઈ કેસીનોમાં નુકસાન નથી હોતું, બધા કેસીનોમાં અઢળક પૈસો છે. અને મોટા મોટા એવા જે કે ને આવા જે અસુરી લોકો હોય છે, એ જ લોકો આખો એને ચલાવતા હોય છે. એ લોકોનું જ આખું આયોજન હોય છે, અને એમાં જે સામાન્ય માણસો જે છે એમાં બધા ફસાતા રહે છે. આ બધા શ્લોક આપણે એક આજની તારીખમાં સાથે રિલેટ કરીએ ને તો બધા બંધ બેસતા જાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ બધું આ કેટલું સરસ રીતે એ ટાઈમમાં વર્ણવેલું છે બધું. હવે 13 થી 15 શ્લોકમાં જોઈએ. આસુરી મનુષ્યો વિચારે છે કે આજે મારી પાસે આટલું બધું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી વધારે ધન મેળવીશ. કંઈક ને કંઈક લોકો એક્ટિવિટી કરતા જ રહેતા હોય છે. આજે એક કેસીનો ખોલ્યો, કાલે જઈને પાછી બીજી ચીજની ચોરી કરી, બીજી ચીજની ડ્રગ્સ કર્યું, બીજી ચીજનું આ કર્યું, સેલ કર્યું. કારણ કે પૈસાની લોકો જે અસુરી રીતે મેળવેલો પૈસો છે એને લગાડે ક્યાં? એવી જ એક્ટિવિટીઝમાં બધો પૈસો લગાડે છે, અને એમાંથી જે લોકોને મલ્ટીપ્લાય કરવાની ઈચ્છા કરે છે. હાલમાં આટલું છે અને ભવિષ્યમાં વધીને આટલું થઈ જશે. તે મારો શત્રુ છે, મેં તેને મારી નાખ્યો છે, અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે. એટલે કે શત્રુનો મિનિંગ એટલે કે પોતાના રસ્તામાં જે કોઈ પણ આવે એને ગમે તે રીતે સામ દામ દંડ ભેદ કરીને હટાવવાનો. એકને હટાવ્યો, બીજો આવે એને ઉભો રહ્યો, હવે એને હટાવવાનો. એવી રીતે કન્ટિન્યુઅસ એવી ને એવી જ એક્ટિવિટીમાં બી લોકો ઇન્વોલ્વ થતા રહે છે, અને આગળ ને આગળ પોતાના અસુરી કર્મો જે છે ઓર વધારતા જાય છે. હું બધી વસ્તુઓનો સ્વામી છું. ડેફિનેટલી સ્વામિત્વ એ લોકોને કેળવવું હોય છે. આ બધું મારા થકી જ છે, મેં જ કર્યું છે, હું ભોગતા છું, હું જ આનો એન્જોયર છું. આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા શ્લોકમાં કીધું, 5મા અધ્યાયમાં કીધું હતું કે સર્વ ચીજનો ભોગતા હું જ છું. તો પછી ક્યાંથી તું ભોગતો? તું તો પાપ ખાય છે એ રીતે જો કરતો હતો. હું સિદ્ધ છું એટલે કે હું સક્સેસફુલ ને બધું છું, હું શક્તિશાળી છું, હું સુખી છું, હું સૌથી વધુ ધનવાન છું, તથા મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. હવે આ બધા માણસો છે ને આજુબાજુ એના જે ખુશામતિયા જે હોય ને, અથવા જે કન્ટિન્યુઅસ એને પેમ્પરિંગ કરતા રહેતા હોય, એવાથી લોકો ઘેરાયેલા હોય. એટલે એ લોકો એને શું માને કે ભાઈ મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. સંબંધીઓ કોણ છે? બધા એને પાળવા પોસવા વાળા અને એને પમ્પિંગ કરવા વાળા, અને ખોટી રીતે એને ઓવર, કારણ કે બધાને પોતપોતાનો કંઈક ને કંઈક મતલબ હોય છે એ રીતે. તો એનાથી લાગે છે ઓહ હું તો આટલા ક્યાં જાઉં તે મારી આજુબાજુ માણસો મને ઘેરાઈ જાય છે, મને પૂછે છે આમ, એવી રીતે. કોઈ અન્ય મારા જેવો બળવાન તથા સુખી નથી. હું યજ્ઞો કરીશ, હું દાન આપીશ, અને હું એ રીતે આનંદ પામીશ. હવે આ એક ચીજ આપણે અહીંયા સમજી લઈએ કે ભાઈ યજ્ઞ અને દાન કરવા બી શું ખોટું છે? તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં સમજાવશે, શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં, કે યજ્ઞ, તપ અને દાન તો ક્યારેય છોડવા જ ન જોઈએ. પણ એમાં પણ 3 પ્રકાર છે, સત્વ, રજસ અને તમો. તો આ લોકો જે યજ્ઞો અને જે દાન કરે છે એ પણ મોસ્ટલી તમોગુણ ભાવનાથી દાન હોય છે, અથવા રજોગુણ વાળો એમાં હોય છે, જે આપણે આગલા અધ્યાયમાં સરસ રીતે જોશું. તો આ લોકો જે જેમ કે દાન કરવાની બી હેબિટ રીતે દાન કરે, યજ્ઞ બી એ રીતે જ કરતા હોય છે. કંઈક ને કંઈક ખોટું રીતે આ પ્રવૃત્તિ કરવા, અથવા કંઈક એવી ખોટી ઈચ્છાને પ્રાપ્ત કરવા માટે, તો એ પણ ખોટું જ છે. પણ એને લાગે છે કે હું એમાં આનંદ પામીશ. આ પ્રમાણે આવા મનુષ્યો મોહમાં ફસાયેલા હોય છે. એટલે કેટલી સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જરા મોહનું જે આખું સર્કલ જે છે એ આખા આ શ્લોકમાં વર્ણવી દીધું આપણને, કે બધી રીતે એ લોકો એને બધાનો ભૌતિક પ્રકૃતિ ભોગવવાનો ભોગ છે, પોતે ભોગતા બનવાનો શોખ છે, સ્વામી બનવાનો શોખ છે, પૈસા ભેગાનો કરવાનો શોખ છે, માણસોને શત્રુઓને હટાવવાનો શોખ છે, આજુબાજુ પોતાના ખુશામતીઓથી ઘેરાવાનો શોખ છે, અને સાથે સાથે યજ્ઞ અને દાન કરવાનો બી શોખ
મોહ છે અને બધો જે મોહ જે છે એ ખોટા રસ્તા માટે જ, પોતાની ખોટી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે જ હોય છે મોહ, અને એમાં ને એમાં જ એ લોકો ફસાયેલા રહે છે. હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા, ચિંતાઓ નથી ચિંતાઓ છે, થોડી ટાઈપિંગ મિસ્ટેક છે, ઉદ્વિગ્ન થયેલા અને મોહ જાળમાં બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં સતત અનાસક્ત બને છે અને નરકમાં પડે છે. કારણ કે લોકો પોતે જ કહે છે કે ભાઈ ઇન્દ્રિય ભોગ માટે જ આ દુનિયા બનેલી છે અને એના માટે જ લોકો કરે છે, અને ઇન્દ્રિય ભોગમાં એ લોકો કરતા રહે છે અને એમાં ને એમાં જ આસક્ત થયેલા હોય છે, પડેલા હોય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એની ગતિ શું થાય છે? આ કે શું કે છે ગતિ? તો કે તેઓ નરકમાં પડે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં કહે છે, મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને, જે બધી ચીજો ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી વર્ણવી લીધી, હવે એને સમરાઇઝ કરે છે આ રીતે, થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં, એટલે કે એના શરીરની અંદરમાં અને બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે. ડેફિનેટલી જીવ તો છે, એના શરીરમાં બી આત્મા છે અને બીજા બધામાં પણ આત્મા છે, એની પણ ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. અહીંયા જે આપણે પિક્ચર જોઈએ છીએ શિશુપાલનો વધ છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે યુધિષ્ઠિરનો રાસુ યજ્ઞ થઈ રહ્યો હતો તો ભગવાન શ્રી કૃષ્ણને પૂજે છે અને એમના પગ ચરણ ધોઈને એની પૂજા કરે છે. ત્યારે શિશુપાલ આવે અને અનાપ શનાપ ને બધું બોલે છે, પણ ભગવાન શ્રી કૃષ્ણએ એક વચન આપેલું હતું કે એના 100 ગુના હું માફ કરીશ, ત્યાર પછી કાંઈ બી કરશે તો હું એને દંડ આપીશ. તો જ્યારે આના ઉપરથી પણ આપણે બહુ મોટી સરસ શિક્ષા લેવાની છે કે માફ કરવું તો 100% માફ કરવું, એમ નહીં કે અધકચરે માફ કરવું, ઉપર છેલ્લું માફ કરી દેવું અને પાછળથી પાછું આપણે કંઈક ને કંઈક બીજું કરતા હોઈએ, તો એવી રીતે નહીં. જેમ આપણે 26 ગુણામાં જોઈએ ને ક્ષમા ગુણ હતો, એટલે કે ક્ષમા બી આપવી ને તો સંપૂર્ણ રીતે ક્ષમા આપવી, પછી આગળ પાછળ એમાં કંઈ કિંતુ પરંતુ નહીં રાખવાનું. અને પછી જ્યારે આપણે દંડ આપવો હોય તો એ પ્રમાણે દંડ બી જો આપણે આપી શકતા હોઈએ, આપણામાં એટલી કેપેસિટી હોય અને આપણે એવા લાયક બનતા હોઈએ ત્યારે દંડ આપવાનું, બાકી અધરવાઇઝ આપણને દંડ આપવાનો બી કોઈ અધિકાર છે નહીં. ભગવાન શ્રી કૃષ્ણને અધિકાર હતો તો ત્યારે એ શિશુપાલને એ દંડ આપે છે અને એનો વધ થાય છે. અને એનો શિશુપાલ શું કરતો હતો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની ઈર્ષ્યા કરતો હતો. એને આવીને ભગવાન શ્રી કૃષ્ણના અપમાન કર્યા, એવા બધા શબ્દો બોલ્યા, તો ડેફિનેટલી પોતાની અંદરમાં બી જે રહેલો આત્મા છે એનું પણ તો ઇન્સલ્ટ કરે છે, એની પણ તો ઈર્ષા કરે છે. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને વર્ણવે છે અને આ એનો એક બંધ બેસતો એક્ઝામ્પલ આપણે છે, સ્ટોરી છે જે આપણે મહાભારતમાંથી લીધેલી છે. હવે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો ઈર્ષ્યાળુ તથા ક્રૂર છે, ઈર્ષ્યાળુ શું? પોતાના ભાવથી, પોતાની મનસ્થિતિથી સામેવાળાની ઈર્ષ્યા કરે છે, અને ક્રૂર શેનાથી? તો કે પોતાના કર્મોથી છે, અને નરાધમ છે, એટલે કે બહુ નીચલીમાં નીચલી લોકોની ગતિ હોય છે અને બહુ ખોટું કર્મ કરે છે ને બધું, તેમને હું વિભિન્ન આસુરી યોનિઓમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. દેટ મીન્સ આવા ટાઈપના માણસોની કોઈ જાતની કોઈ ગતિ હોતી જ નથી, દુર્ગતિ ને દુર્ગતિ જ હોય છે. અને આ ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપની છે ને આપણને વોર્નિંગ આપે છે કે એને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું, એટલે કે આ જન્મ મૃત્યુ જરા વ્યાધાની ચક્કરમાં જેને કન્ટિન્યુઅસ નાખ્યા કરે છે, અને એ પણ વિભિન્ન આસુરી યોનિઓમાં, એટલે કે કેટલી એની દુર્ગતિ થતી હશે, કેટલી નીચલી યોનિમાં એનો જન્મ થતો હશે, એન્ડ નોબડી નોઝ. કારણ કે કન્ટિન્યુઅસ એની આવી ઈર્ષ્યાળુ ભાવના અને જે પ્રમાણે એના ક્રૂર કર્મો હોય એ પ્રમાણે એટલી નીચલી યોનિમાં એ કન્ટિન્યુઅસ જન્મોંતર એમાં ને એમાં જ ફસાયેલો રહે છે. આ શ્લોક પણ આપણે ઓલા રિલેટેડ જ છે, જેમ ઘણા લોકોનો પ્રશ્ન હતો ને કે ભાઈ આત્માની પછી આવતા જન્મમાં કેવી રીતે ગતિ થાય પ્રમાણે, તો એના રેફરન્સમાં બી આ શ્લોક આપણે કરી શકીએ. 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, આવા મનુષ્ય એટલે કે આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશ અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. એ જે આપણે આગળ જોઈએ એ પ્રમાણે એ કન્ટિન્યુઅસ નીચલી યોનિમાં થાય છે અને ક્યારેય એ લોકોને ભગવાનની પ્રાપ્તિ થતી નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ નરકને આપણને એનો બતાવે છે કે કેવી રીતે આપણે કોઈ માણસ નરકમાં પહોંચે કે શું થાય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. હવે અમે આપણને એક દ્રષ્ટાંત આપું. આપણે જેમ રાતના સૂતા હોઈએ,
આપણે જે ઘરમાં રહેતા કરતા હોઈએ આપણે શું કરીએ, ઘરમાં બધા લોક કરીને બધું મેઇન દરવાજો ને આ ને તેને જાળી બંધ કરવાની હોય, કોલાપ્સિબલ ગેટ હોય કે વોટ એવર ઇટ ઇઝ જે હોય લોક કરી દઈએ, સ્ટોપર મારી દઈએ, એમ બધું કરીને બંધ કરીને આપણે સૂઈએ. તો આ રીતે આપણે પણ છે ને આ ભૌતિક દુનિયામાં આવી ગયા છે ને, તો આપણે શું કામે કરીએ છીએ, તો કે ભાઈ આપણને પ્રોટેક્ટ કરવા, આપણી સેફટી માટે, આપણા પોતાના જાનની સેફટી માટે અને આપણા પોતાના જે ઘરમાં જે માલ બધું જે છે એના માટે સેફટી માટે ને પ્રોટેક્શન માટે આપણે બંધ કરીએ છીએ. તો ડેફિનેટલી આપણે જયારે આ ભૌતિક દુનિયામાં આવી ગયા છે તો આપણે પણ એ નરકના દ્વાર છે ને દરેક રીતે બંધ કરવા જોઈએ, અને એના માટે એનાથી આપણે પોતાની સેફટી અને પ્રોટેક્શન કરવું જોઈએ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે 3 દ્વાર છે. તો જેમ રાતના સૂતી વખતે આપણે ઘરનો દરવાજો આપણે બંધ કરીએ છીએ, સ્ટોપર મારીએ છીએ, લોક કરીએ છીએ, બધું કરીએ છીએ, એવી જ રીતે પણ આ ભૌતિક દુનિયામાં આપણે જો 3 દ્વારને આપણે બંધ કરી દઈએ તો દેટ મીન્સ આપણે પ્રોટેક્ટેડ થઈ ગયા, આપણે સેફ થઈ ગયા. એટલીસ્ટ આપણે નરકના દ્વાર તો બંધ કરી દીધા. હવે ચાલો હજી આપણી જે સરસ રીતે ગતિ થવાની હશે, જેમ જેમ આપણે આધ્યાત્મિક દુનિયામાં આગળ વધશું એ રીતે આપણી પ્રગતિ થશે, આપણે જેને જેને લાયક હશું આપણને મળશે. પણ એટલીસ્ટ આપણે નરકના તો આપણે દ્વાર બંધ કરી દીધા. એ ક્યાં 3 દ્વાર, તો કે ભાઈ કામ, ક્રોધ અને લોભ. આ રીતે આપણે ડે ટુ ડે આપણી લાઈફમાં 3 દ્વાર હંમેશા બંધ રાખવાના છે, ક્યારેય ખોલવાના નથી, કારણ કે એ બધા ડેન્જર દ્વાર છે. આપણે એટલે કે કોઈ બી એવી કોઈ ઈચ્છા હોય કે એવી એમાં બહુ આટલું આકર્ષવાનું નહીં, થાય તો ઠીક છે, ન થાય તો ઠીક છે, ચૂપચાપ કર્મ કરી રાખવાનું, કર્મ ભગવાનને અર્પિત કરવાનું અને એને જ ભોગતા સમજીને સમજવાનું, અને પછી આપણે પ્રસાદ રૂપે એમાંથી થોડું ગ્રહણ કરવાનું. ક્રોધનું કેટલું ખોટું પરિણામ આવે છે, બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આખી સાયકલ આપણને સરસ રીતે સમજાવેલી છે. લોભ, અને ડેફિનેટલી લોભ પણ એકચ્યુઅલી કામમાંથી જન્મે છે. આપણને કોઈ ઈચ્છા થઈ, થોડુંક મેળવ્યું, ચાલ ને હજી આટલું આમ કરી લો, હજી આમ કરી લો, એટલે ઈચ્છામાંથી જ આપણો લોભ જન્મે છે. તો આ 3 ચીજ આપણે એના જે 3 દ્વાર છે, જેમ રાતના ગેટ બંધ કરીએ, એવી રીતે એક્ઝામ્પલ આપું છું કે જેથી આપણે કનેક્ટ કરી શકીએ. આ રીતે 3 ચીજને આપણે આપણી લાઈફમાં હંમેશ માટે બંધ કરી દેવાની છે, તાળું મારી દેવાનું છે, સ્ટોપર મારી દેવાની છે, લોક કરી દેવાનું છે, અને થાય તો ચાવી બી એવી જગ્યાએ ફેંકી દેવાની કે જેથી કોઈ મળે જ નહીં. તો એટલીસ્ટ આપણે થોડાક તો બચી ગયા, થોડાક તો પ્રોટેક્ટેડ થઈ ગયા, સેફ થઈ ગયા. અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એ કહે છે દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ. આવી રીતે આપણે તો હવે શાણા થઈ ગયા છે, થોડું ઘણું ભગવાન શ્રી કૃષ્ણ બધું જાણી ગયા છીએ અને જ્ઞાન ઉપર આપણે ચાલા માંડ્યા છીએ, તો આપણે પણ એ બધી ચીજનો આપણે ત્યાગ કરી દેવાનો. હવે ભગવાન શ્રી કૃષ્ણ એનું કારણ બી બતાવે છે, કારણ કે એનાથી આત્માનું પતન થાય છે, ડેફિનેટલી એનાથી અધોગતિ થાય છે. જેમ આપણે આગલા શ્લોકમાં જોઈ ગયા, નિરંતર નીચલી યોનિમાં જાય છે, કે અધોગતિ જ થઈ ને, દુર્ગતિ જ થઈ ને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે આપણે જોઈએ 22મા શ્લોકમાં શું આવે છે. હે કુંતી પુત્ર, જે મનુષ્યના આ 3 દ્વારોથી બચી ગયેલો છે. ડેફિનેટલી હવે આપણી પાસે ચાવી આવી ગઈ છે. હવે આપણે કેવી રીતે બચવાનું છે આપણને સમજાઈ ગયું છે. તો આપણે પણ બચી જવાનું છે. 3 દ્વારોથી બચી ગયેલો છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે, અને પછી ક્રમશ આસ્તે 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 શનિ પરમ ગતિ પામે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે સૌથી પહેલા તો આપણા 3 નરકના દ્વાર બંધ કરો, પોતાની જાતને પ્રોટેક્ટ કરો, પોતાની જાતને સેવ કરો, પછી આસ્તે આસ્તે ભક્તિભાવમાં આપણે આપણી પ્રગતિ કરીએ, ભગવાનની સેવા કરીએ, પૂજા કરીએ, અર્ચના કરીએ, જે કંઈ પણ કામ કરવાના હોય એ ઢંગથી જ આપણે કામ કરીએ, ભગવાનને અર્પિત કરીએ, અને આત્મ સાક્ષાત્કાર અને કલ્યાણકારી કાર્ય કરીને આસ્તે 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 આપણે એટલીસ્ટ આપણું લેવલ આસ્તે ઊંચું કરવાનું છે. કારણ કે આ મનુષ્ય જીવન મળ્યું છે, તો એટલીસ્ટ અધોગતિમાં તો ન જવા જઈએ, દુર્ગતિમાં તો ન જવા દઈએ, થોડી ઘણી પ્રગતિ તો કરીએ. એટલીસ્ટ ભલે પછી 2-3 જન્મ લાગે કે આ જન્મમાં બી મળી જાય, જેટલું સરસ રીતે આપણે કરી શકીએ. તો એ રીતે ક્રમશ આસ્તે આસ્તે પરમ ગતિ પામે છે. સ્ટેપ બાય સ્ટેપ, લેવલ ટુ લેવલ આપણે ઊંચું આપણી પ્રગતિ તરફ જઈએ, પ્રોગ્રેસ કરીએ લાઈફમાં. બીજું કોઈ પ્રોગ્રેસ છે જ નહીં, આ જ એક જ પ્રોગ્રેસ છે લાઈફમાં. હવે 23મા અને 24મા શ્લોકમાં જે કન્ક્લુડિંગ શ્લોકા છે, જેના ઉપરથી અર્જુન પ્રશ્ન પૂછશે, અને આપણે 17મો અધ્યાય જે શ્રદ્ધાત્રય વિભાગીય છે એ શરૂ થશે. હવે જોઈએ કે કેવી રીતે એના ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાના ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. હવે આના ઉપરથી જ અર્જુનનો પ્રશ્ન ઉભો થાય છે કે જે શાસ્ત્રો વિધિ પ્રમાણે નહીં, પણ પોતાના પ્રમાણે, પોતાની થિયોરી પ્રમાણે આપણું પણ ધ્યાન કરે છે, આપની સેવા કરે છે, તો એ લોકોની ગતિ કેવી હોય છે. 17મા અધ્યાયમાં પહેલો પ્રશ્ન ઈ જ આવશે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે એક જાતનું હિન્ટ આપી કે ભાઈ આ રીતે
એટલે ડેફિનેટલી એના મનમાં ક્યુરિયોસિટી થાય. એ પણ તો સરસ વિદ્યાર્થી હતો, સરસ શિષ્ય હતો કે ભાઈ એને પ્રશ્ન પૂછે છે. હવે એ પ્રશ્ન પૂછશે ને જેથી કરીને આપણો 17મો અધ્યાય આવતીકાલનો સરસ થશે. આપણે અને શ્રદ્ધાત્રી વિભાગ યોગ બી બહુ સરસ છે, એકદમ પ્રેક્ટિકલ લાઈફ રિલેટેડ જ છે આખો. આ અધ્યાયમાં બી આપણને જોઈએ આપણે કેટલું બધું પ્રેક્ટિકલ ચીજ આપણને જાણવા મળી. કે સૌથી પહેલા તો મોટામાં મોટી ચીજ કે 3 ચીજથી આપણે દૂર રહેવાનું છે. આ બધી આપણે લાઈફમાં આપણે લેબોરેટરીમાં અત્યારે એન્ટર થઈ ગયા છે અને બધું આપણે પ્રેક્ટિકલ ક્લાસીસ અત્યારે લઈ રહ્યા છે 18મા અધ્યાય સુધી. એક એક નવી ચીજ આપણને બધી જાણવા મળશે આમાં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આની ગતિ શું થાય છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ખાલી સમજાવે છે કે ભાઈ જે અવહેલના કરે છે અને પોતાના મનથી ચાલે છે એ લોકોને સિદ્ધિ પામતી નથી અને પરમગતિ બી પામતા નથી. પછી લાસ્ટ શ્લોકમાં કહે છે એના સોલ્યુશન રૂપી કહે છે કે તેથી એટલે સો ધેરફોર હેન્સ મનુષ્યએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. એટલે કે સ્ટાર્ટિંગમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે અસુરો લોકોને ખબર હોતી નથી કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. પણ જે માણસને આધ્યાત્મિક જ્ઞાન છે અને જે શાસ્ત્રોના નિયમોને ફોલો કરે છે એમાંથી એને જાણવા મળે છે કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. જસ્ટ સી ધ કોન્ટ્રાડિક્ટરી શ્લોક. ભગવાન શ્રી કૃષ્ણે ત્યાં એમ સમજાવ્યું અને અહીંયા આપણને સરસ રીતે પાછું એવી સમજાવે છે કે જે દૈવી ગુણવાળો હોય એને કેવી રીતે ખબર પડે છે કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. અને જે અસુરી છે એને ખબર જ નથી હોતી કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, અથવા તો શું કરી રહ્યો છે એને વધારવું જોઈએ અને શું કરી રહ્યો છે એને બંધ કરવું જોઈએ. આ બધું એને જ્ઞાન હોતું નથી. પણ જે દૈવી ગુણ સંપન્ન હોય છે એને આ શાસ્ત્રોના નિયમથી બધું સરસ રીતે ખબર પડી જાય છે કે પોતે પોતાનું કર્તવ્ય શું છે અને શું કર્તવ્ય નથી. 17મા અધ્યાય દરેક ચીજ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે વર્ણો છે. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ઉન્નતિ થાય. ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે આસ્તે આસ્તે ક્રમશ સ્લોલી શનિ ક્રમે આવા બધા શબ્દો વાપરીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણે એક સાથે નથી થતી, આપણે સ્લોલી ગ્રેજ્યુઅલી કરવાની છે. અને જેમ જેમ આપણે આગળ વધશું ને આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ જેમ આત્મા છે ને સૌથી પહેલા નિરીક્ષક હોય છે, પછી અનુમતિ આપે છે, પછી નિયંત્રણ કરે છે અને પછી લાસ્ટમાં જઈને એ આપણી આંગળી પકડી લે છે, આપણી જીવાદોરી એના હાથમાં લઈ લે છે અને આપણને ભવસાગર પાર કરાવે છે, જેમ અર્જુનને કરાવી. તો એ જ રીતે જેમ આપણે આગળ વધશું ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને પ્રેરિત કરશે, આપણને પ્રોત્સાહિત કરશે, આપણું મનોબળ વધારશે, આપણને પ્રેરણાઓ આપશે અને આપણે એ જ માર્ગમાં સરસ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને પામવાની સ્થિતિ સુધી પહોંચી જશું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. તો અહીંયા આપણો 16મો અધ્યાય પૂરો થાય છે. હવે આના સંદર્ભમાં થોડી ઘણી એક્સ્ટ્રા સ્લાઇડ્સ છે, આપણે એ બી જરાક કવર કરી લઈએ. ટાઈમ તો છે જ આપણી પાસે. સૌથી પહેલા એક સ્લાઇડ છે આપણામાં દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો. આપણી પાસે એ જ પ્રશ્ન છે અને આપણા શરીરની અંદર જ આપણે દૈવી ગુણોને સંપન્ન કરવાના છે અને રાક્ષસી ગુણોને હટાવવાના છે. તો ડેફિનેટલી રાક્ષસી ગુણોને હટાવવા તો બહુ મુશ્કેલ છે, પણ જેટલા દૈવી ગુણો આપણે એમાં સંપન્ન કરતા જશું આસ્તે રાક્ષસી ગુણો એના મેળે આપોઆપ હટતા જશે. જેમ ફરીથી એક આપણો કોમન એક્ઝામ્પલ લઈએ પાણી અને ગ્લાસનો. ગ્લાસ અડધો પાણીથી ભરેલો છે, અડધો હવાથી ભરેલો છે. હવે આપણને હવા નથી જોતી તો પાણી ભરતા જઈએ તો આસ્તે હવા એના મેળે હટી જાય. બાકી હવાને તમે હટાવી શકો? પકડીને કોઈ બી ચીજ તમે એવા કોઈ બી મશીન કે હાથથી કે તમે હવાને હટાવી શકવાના નથી. આજે અસુરી ગુણો જે થોડું ઘણું આપણામાં છે, કલયુગમાં રહીએ છીએ એટલે છે થોડા ઘણા ડિફોલ્ટથી આવી જ જાય છે. જેમ આપણે બધી ટેકનોલોજી યુઝ કરતા હોય છે, વાયરસ તો કોઈ નાખતું નથી અમે જાણીએ છીએ ને, પણ એ વાયરસ આવી જ જાય છે. આ રીતે વાયરસને દૂર કરવા માટે આપણે એમાં જે એન્ટીવાયરસ સોફ્ટવેર ની બધું યુઝ કરીએ છીએ અને એ રીતે પછી ક્લીન થતા જાય છે અને વાયરસ નીકળી જાય છે. તો એ જ રીતે દૈવી ગુણ જે છે આપણું એન્ટીવાયરસ છે. એન્ટીવાયરસ રીતે આપણે દૈવી ગુણોને આપણે એમાં સંપન્ન કરતા રહીએ, ઇન્સ્ટોલ કરતા રહીએ, આપોઆપ વાયરસ જે બધા રાક્ષસી ગુણો છે એના મેળે હટતા જશે. પછી આવે છે સૌથી મોટું જે છે કે ભાઈ આપણે કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. આ પણ એક બહુ મોટો સરસ ઉપાય છે આપણે કે ભાઈ આપણા અસુરી ગુણો કેવી રીતે હટાવવા. એવા ટાઈપના માણસોથી આપણે મોસ્ટલી દૂર રહેવાનું, થોડું અળગા રહેવાનું, એની સાથે કોઈ ચર્ચા કે આર્ગ્યુમેન્ટ કે બધા ડિબેટમાં નહીં ઉતરવાનું. જે લોકો ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિ ઈર્ષા કરતા હોય અથવા
એથિસ્ટ ટાઈપના હોય, ભગવાનમાં ન માનતા હોય, અને જેમને આપણને એક દ્રષ્ટાંત આપ્યું કે ખોટી ખોટી પોતાની ટિપ્પણી કરતા હોય, જેમ કે પાંડવો ઉપર કરતા હોય કે કાંઈ બી, અને પોતાને વિદ્વાન દેખાડવાનો કોશિશ કરતા હોય, એવા માણસોથી આપણે દૂર રહેવાનું. અને જે ભક્તો હોય, જે સરસ મજાનો જાપ કરતા હોય, મંદિરે જતા હોય, હવેલી જતા હોય, દર્શન કરતા હોય, શ્લોક પઠન કરતા હોય, શાસ્ત્રોનું અધ્યયન કરતા હોય, એવા બધા માણસોની આપણે સાથે સંગતમાં રહેવાનું, અને એવી જ બધી આપણે વાતો કરવાની. પછી આપણે જેમ કે એક શ્લોકમાં આપણે એ બી જોયું કે નિંદા છે, લોગોની પંચાયત છે, એટલે લોગોમાં ને બધામાં રસ નહીં દાખવવાનો, ભગવાનની જ આપણે ભક્તિમાં એમાં બધામાં આપણે રસ દાખવવાનો, એના જ પ્રત્યે ચર્ચા કરવાની, એના જ પ્રત્યે આપણે વાત કરવાની. તો આ રીતે આપણો કુશળતાપૂર્વક આપણે સંગત જો પસંદ કરીએ, સંગતમાં ઘણું બધું આપણે ડેફિનેશનમાં મેં કવર કરી લીધું, એ રીતે જો આપણે કરીએ તો ડેફિનેટલી આપણા પણ અસુરી ગુણો દૂર થાય અને દૈવી ગુણોનું સંપન્ન થાય. પછી એક આવે છે આપણે કે ભાઈ શુદ્ધિકરણ પ્રક્રિયા, એટલે કે ભક્તિની સેવાઓ, જાપ કરવાનો, જે કાંઈ પણ આપણે સંકલ્પ લીધો હોય. અચ્છા, એક હજી એક ખુશખબરી છે, એ પણ હું આપને અંતમાં જણાવી દઈશ. બાય ચાન્સ જો ભૂલી જાવ તો મને યાદ દેવડાવી દેજો. શાસ્ત્રોનું શ્રવણ કરવાનું, ક્યાંય બી કોઈ કથા પઠન ચાલતું હોય તો એનો લાભ લેવાનો, જઈને કથા સાંભળવાની, થોડો ઘણો ટાઈમ આપવાનો એમાં. જેમ અત્યારે આપણે આ બધા કોર્સ કરી રહ્યા છો તો ધેટ ઇઝ ઓલ્સો ગુડ થિંગ. એમની દ્વારા બી દૈવી ગુણો આપણામાં સંપન્ન થાય છે. પ્રસાદનું સન્માન, જ્યારે બી આપણને ક્યારે બી પ્રસાદ લેવાનો મોકો મળે, ભલે પ્રસાદ લેવામાં જરાક મોડું હોય કે તો બી આપણે થોડીક વેઇટ કરવાની, અને પ્રસાદ લઈને જ બને ત્યાં સુધી આપણે નીકળવું જોઈએ મંદિરમાં ને બધામાંથી. તો એ બધું બી બહુ સરસ આપણા દૈવી ગુણોનું સંપન્ન થાય, અને આસ્તે આસ્તે અશરીરી ગુણો નીકળે આપણે. હવે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ છે, જે આપણે કિડ્સના જે ક્લાસીસ ચાલે છે એના સંદર્ભમાં બી આપણે આને કનેક્ટ કરી શકીએ. આપણે જોગાનું જોગા બધું જેને ભગવાન શ્રી કૃષ્ણનું બધું આયોજન હોય છે, અને એ રીતે બધું થઈ જાય છે કે ભાઈ ભક્તિભાઈ જીવન ક્યારે શરૂ કરવું. જેમ કે અહીંયા 2 એક્ઝામ્પલ આપેલા છે. પ્રહલાદ મહારાજે જન્મ પહેલા શરૂઆત કરી, એટલે કે જ્યારે માના ગર્ભાશયમાં હતી ત્યારથી શરૂઆત કરી. એ બધા દિવ્ય આત્મા હોય, પુણ્ય આત્મા હોય, એ રીતે હોય. અને ધ્રુવ મહારાજે 5 વર્ષ પછી શરૂઆત કરી, જેમ આપણે માનીતી માં હતી સુનીતિ, અને પોતાની માં હતી સુરુચિ. જ્યારે હિરણ્યકશિપુને બેસાડવાની ના પાડે છે ગોદીમાં, ત્યારે પોતે નિશ્ચય કરે છે અને ભગવાનનું તરફ કરે છે. આપણી સ્ટોરી બી આપણે લીધી હતી, અને અંતમાં જઈને ધ્રુવ લોકને બધું બને છે. એમણે 5 વર્ષની ઉંમરમાં ભગવાન શ્રી કૃષ્ણની તપસ્યા કરી, અને 6 મહિના દ્વારા એકદમ સરસ મજાની સાધના દ્વારા એને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થઈ. તો હવે ક્યારે આપણે શરૂ કરીએ? આની કોઈ આપણે કહીએ ને કોઈ ફિક્સ ડેફિનેશન છે નહીં, પણ જેને કે ને સૌથી પહેલા તો 2 ચીજ છે આમાં. એક તો જાગ્યા ત્યારથી સવાર, કે ભાઈ જ્યારથી આપણને આ બધું જ્ઞાન મળવાની શરૂઆત થાય, અને જ્ઞાન મેળવવાની આપણે શરૂઆતમાં આપણે આપણો પ્રયાસ કરતા રહીએ, એ જ આપણા માટે સવાર છે. અને ત્યારથી આપણે એમાં આગળ વધવાનું. હવે જેટલું વયું ગયું, થોડી ઘણી કોશિશ કરવાની કે આપણે એને કવર અપ કરવાની. જેમ આપણે હોય છે ને કે ભાઈ 20-20ની મેચ હોય અને સ્લો ઓવર્સ હોય, માની લો 12, 13, 15 ઓવર સુધી એટલા રન નથી બન્યા, તો છેલ્લી 5 ઓવરમાં આપણે કમસે કમ 20 રનની એવરેજથી રમીએ તો બી સારો એવો સ્કોર થઈ જાય. તો એવી ટાઈપથી આપણે કોશિશ કરવાની કે આપણે જો મોડા જાયગા હોઈએ તો એ પ્રમાણે આપણે સારી થોડીક એક્સિલરેટ કરવાનું, જેને કે ગાડીમાં એક્સિલરેશન દબાવવાનું, જેથી કરીને આપણે જલ્દી પહોંચી શકીએ આપણા ડેસ્ટિનેશન ઉપર. અને બીજી ચીજ છે કે ભાઈ જેટલા વહેલી શરૂઆત કરીએ એ સારું જ છે, કારણ કે એમાં પછી શું છે, આપણને આમાં તમને બીજો એક એક્ઝામ્પલ આપીશ, કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ. આપણે જેમ શરૂઆતથી થોડા પૈસા આપણા બેંકમાં રોકતા જઈએ, અને એના ઉપર ચક્રવૃદ્ધિ વ્યાજ ચડતું જાય, તો કેટલું મોટું આપણું થઈ જાય કોર્પસ નહીં. તો એવી જ રીતે જ આપણે જો નાનપણથી આ બધી ચીજ થોડું બી જ્ઞાન લેતા જઈએ ને, પેલા હું તો કહું છું 5 મિનિટથી બી શરૂઆત કરીએ. માની લો 5 વર્ષના હોઈએ, 5 મિનિટથી શરૂઆત કરી, પછી 10 મિનિટ, 15 મિનિટ, અડધી કલાક, જેમ જેમ આપણે વધીએ એમ થોડો આપણે ટાઈમ આપતા જઈએ ને, તો જ્યારે આપણે આ લેવલમાં પહોંચીએ ને, ત્યારે આપણે ઘણી બધી સારી એવી પ્રગતિ કરી લીધી હોય. અને હોઈ શકે આપણે બી બીજાને પણ એમાં આપણે પ્રવૃત્ત કરી શકીએ કે ભાઈ ચાલ, તારી પ્રગતિ નથી થઈ, ચાલ હું તને આંગળી પકડીને દોરું છું, ચાલ આપણે બંને સાથે મળીને પ્રગતિ કરીએ. તો એ રીતે સારા ભક્તોનો બી આપણને સંગાત મળે, અને સારી આપણે કર્મ બી આપણા બની શકે. તો આ 2 ચીજ છે કે ભાઈ એક તો જાગ્યા ત્યારથી સવાર, અને બીજું અર્લીયર ઇઝ બેટર. આ બધી આમાં પણ લાગુ પડે છે. પછી જેમ કે આપણામાં 6 લાયકાતો હોય છે જેને માટે આપણને ગર્વ હોય છે, તો આ બધી ચીજ પણ છે ને આપણે મોસ્ટલી ત્યાગી દેવી જોઈએ.
એવો ટાઈપનો ગર્વ અભિમાન નહીં લેવાનો. જેમ કે સંપત્તિ છે તો એનો ઘમંડ નહીં કરવાનો, આપણે શિક્ષણ મેળવવું છે તો એનો કોઈ અભિમાન નથી કરવાનો, કારણ કે ભગવાનની દેન છે ભાઈ. સુંદરતા, બ્યુટીફુલનેસ મળી છે આપણને, તો બી એનો અભિમાન શું કામ? કે તમે શું કર્યું છે જેનાથી તમે ગોરા થયા, તમે શું કર્યું છે જેથી તમારા બધા ફીચર સારા થયા, તમે શું કર્યું કે જેથી તમારા કઈ સારા વાળ છે, એવું બધું કઈ તમે કર્યું નથી. ભગવાનની દેન છે. કઠોરતા બી એવી બધી નહીં રાખવાની કે ભાઈ હવે મેં જે હું આટલું જ્ઞાન મેળવેલું છે તો મેં જે કીધું ને એ જ થવું જોઈએ. એટલે કે ક્યાંય બી આપણે ભૂલ હોય એક્સેપ્ટ કરી લેવાનું, હા ભાઈ મારી ભૂલ છે. ન હોય તો એકવાર ભાઈ કોઈ સામે આર્ગ્યુમેન્ટ કરવા આવ્યું, એક્સેપ્ટ કરી લે, વાત તો ત્યાં પૈતી, આર્ગ્યુમેન્ટ તો ન થઈ, ડિબેટ તો ન થયો. અને ઘણા લોકોને પોતાની યુવાની ઉપર ગર્વ હોય, બધા અભિમાન હોય કે ભાઈ હું તો એકદમ હજી યંગ દેખાઉં છું, આટલા વર્ષ થઈ ગયા. તો એ બધું શું છે? એ બધી. અને સારો પરિવાર મળવો પણ આપણે જોઈ ગયા છે આગલા અધ્યાયમાં કે ભાઈ આપણા કર્મો દ્વારા જ આપણને એવા કુટુંબમાં આપણો જન્મ થાય છે જે સર્વ સંપન્ન હોય, ગુણોથી બી સંપન્ન હોય અને દ્રવ્ય દ્વારા બી સંપન્ન હોય. તો એ પણ આપણા કર્મો દ્વારા આપણને થયું છે. તો એના માટે બી કોઈ ગર્વ લેવાની એવી કોઈ જરૂરી નથી, બધું ભગવાનની કૃપા દ્વારા થયું છે. તો આ બધી જે ગર્વ લેવા જાય જે મેઇન 5-6 ચીજ આવે છે, આની બહારની કોઈ ચીજ એવી હોતી નથી. તો આ બધું પણ આપણે ભગવાનની કૃપા માની અને એને આપણે ભગવાનને અર્પિત કરી દેવી જોઈએ. હવે આ મેઇન ચીજ આવે છે આપણા મનુષ્યની 4 ખામીઓ. સૌથી મોટી શું છે કે ભાઈ ભૂલો કરવા માટે આપણે ભૂલ કરીએ છીએ, બરાબર છે, ભૂલ થાય, પણ શું દરેક ભૂલમાંથી શિક્ષા લેવાની. અને ઘણા લોકો તો જેમ કે છે ને કે દરેક દિવસે એક નવી ભૂલ કરવાની કે જેથી કરીને એમાંથી શીખીએ. અને બીજું ચીજ શું? તો કે ભાઈ એ જ ભૂલને પાછી ફરીથી રિપીટ નહીં કરવાની. તો એ આપણો દોષ છે. પણ જાણતા અજાણતા કોઈ એવી ભૂલ થઈ ગઈ અને આપણે એમાંથી શિક્ષા મેળવી લીધી તો એ સારી ચીજ છે, એ ખોટી ચીજ નથી. પણ જો ભૂલોને રિપીટ કરીએ જાણીને અથવા અજાણતા બી ભૂલો રિપીટ થાય તો બી ઘણી વાર આપણો દોષ જ કહેવાય, કારણ કે આપણે એમાં પરફેક્શન નથી કેળવ્યું. તો આપણે પરફેક્શન કેળવવાની કોશિશ કરવાની છે ભૂલ કરીને, અને એમાંથી શીખ મેળવવાની છે. પછી શું છે? ખોટો ભ્રમ. જેમ આપણે ઇન્દ્રિયોના 3 દ્વાર છે. સૌથી પહેલા કામ એટલે કે ઈચ્છાઓ. આજે ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ છે બધું એક જાતનો ખોટો ભ્રમ છે. આપણે ગયા અધ્યાયમાં સરસ રીતે જાણી ગયા કે ભાઈ એક ટાઈપનું ઇલ્યુઝન છે, ભાસ છે, ભ્રમ છે. પાસે જઈને જોઈએ તો ખાલી મૃગ જળ જેવું કઈ હોતું જ નથી, આપણને દૂરથી દેખાય છે. આ રીતે આવું જે બધું ખોટું ભ્રમિત થઈને આપણે આ ભૌતિક દુનિયાના આકર્ષણોથી જે આકર્ષાઈ જઈએ છીએ અને એને મેળવવાની પ્રાપ્તિ કરીએ છીએ, મને ત્યાં સુધી થોડુંક એમાં દૂર લેવાનું, થોડુંક અળગું રહેવાનું, બહુ ભ્રમિત નહીં થવાનું. હા, આપણને ઉપરથી બહુ સરસ દેખાતું હોય, હા કેટલું સરસ છે, કારણ કે આજનો જમાનો છે ને પેકેજિંગનો છે. જેટલું સારું પેકેજિંગ હોય પછી અંદરથી તો જોઈએ ને હાવ ખોખલું પ્રોડક્ટ હોય. આવી રીતે આપણે પણ ભ્રમિત નથી થવાનું. પછી આપણે જે અપૂર્ણ ઇન્દ્રિયો, એટલે કે અપૂર્ણ ઇન્દ્રિયનો મતલબ શું કે ભાઈ આપણે જે જોવાનું છે નથી જોતા, જે સાંભળવાનું છે નથી સાંભળતા, જે બોલવાનું છે નથી બોલતા, અથવા તો જે અનુભવવાનું છે નથી અનુભવતા, પણ આપણે બીજી જ રીતે બધું કરીએ છીએ. તો આપણે આપણી ઇન્દ્રિયોને એવી સરસ રીતે વિકસાવવાની છે કે જેમ કે એક એક્ઝામ્પલ આપો, આપણે બધામાં સમત્વ ભાવ જોવાનો છે. કોઈ બી માણસ હોય, સારું હોય, કદરૂપું માણસ હોય, ભિખારી હોય, આ હોય, આપણે આપણી સમાન દ્રષ્ટિ ક્યાં જવાની? એની આત્મા ઉપર જવાની, નહીં કે એના દેખાવ ઉપર, એના પૈસા ઉપર, એના બધા આડંબર ઉપર. એનાથી આપણે નથી જવાનું. આપણે જે જોવાનું છે આત્માને જોવાની છે. તો આ રીતે આપણે ઇન્દ્રિયો છે ને આપણે એ રીતે વિકસાવવાની છે. સાંભળવાનું તો કે ભાઈ કોઈએ આપણને કંઈક આવીને આપણા કાનમાં નાખી દીધું, આપણે સૌથી પહેલા એમાં ઇન્ટરેસ્ટ જ નહીં, ઠીક છે જે હોય. માનવાની તો વાત જ દૂર જુદી, આવીને એ વાતને અહીંયાથી ખાસ અહીંયાથી નિખાળી જ નાખવાની. એવી રીતે આપણે ઇન્દ્રિયોને સરસ રીતે જો આપણે યુઝ કરીએ તો આપણા માટે સારું છે, નહીં તો અધરવાઇઝ તો કાંઈક ને કાંઈક બધું આપણા સામે આવવાનું જ છે, સંભળાવવાનું જ છે. અને ઇવન સ્વાદ બી આપણે જોઈએ ને તો એવા આપણી જીભને આપણે સ્વાદ માટે આપણે કેવા બધા ખોરાક ક્યારેક ક્યારેક લેતા હોઈએ છીએ, ભલે વેજીટેરિયન જ હોય તો એ આજકાલ એટલું બધું મિક્સિંગ ને એટલું બધું ઓલું થઈ ગયું છે ને, આમ પછી અલ્ટિમેટલી આપણને જ શરીરમાં તકલીફ આપે છે. આપણે 17મા અધ્યાયમાં એવી જોશું કે આપણે સાત્વિક ખોરાક કેવો લેવો જોઈએ. તો એ પણ એક આપણી જીભની જે ઇન્દ્રિય છે એને આપણે સરસ રીતે અપૂર્ણ રીતે આપણે વાપરીએ છીએ. અને લાસ્ટ પર ડેફિનેટલી કોઈને છેતરવું નહીં, એટલે કે ચીટ ન કરવું. આજની તારીખમાં ફ્રોડ અને ફોર્જરી અને બધું કેટલું બધું ચાલે છે. તો એ બધાનો બી આપણે બને ત્યાં સુધી આપણે બી શિકાર ન થવાનો, આપણે પૂરેપૂરી ચોકન્યત વર્તવાનો અને ડેફિનેટલી કોઈને છેતરવાનું નહીં. આમાં એક ચીજ છે કે આપણે કોઈને છેતરા હોય ને તો જ આપણે છેતરાઈએ નોર્મલી, બાકી નોર્મલી છે ને આપણે કોઈ છેતરાતા બી ન હોઈએ. તો આ રીતે છે. હવે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ સરસ સ્લાઇડ છે, આપણે જોઈ લઈએ.
આમાં શું છે, આપણે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ હજી બધાની એક કમ્પેરેટિવ ચાર્ટ છે કે ભાઈ જેમ કે સતયુગમાં દૈવી ગુણ કોણ હતું, જેમ કે વરાહદેવ, અને દાનવ કોણ હતા એ યુગમાં, તો કે હિરણ્યકશ્યપ. હવે એ બંને શું છે, બંનેનું સ્થળ જુદા જુદા ગ્રહોમાં હતા કે ભાઈ બંને આની અલગ અલગ પ્લેનેટરી પોઝિશન હતી. હવે પછી આવે જેમ કે વરાહદેવ એક બીજા ઓલા પ્લેનેટ માંથી આવીને અહીંયા આવે છે અને હિરણ્યકશ્યપનો નાશ કરે છે. એટલે બંને અલગ અલગ જગ્યાએ રહેતા હતા. એ રીતે એમ નહીં કે આપણે તો કોઈ બીજા ગ્રહને જાણતા જ નથી અત્યારે, પણ આપણે તો ખાલી પૃથ્વીને જ જાણીએ છીએ. પણ અહીંયા જુદા જુદા ગ્રહોનો મતલબ શું છે કે ભાઈ આધ્યાત્મિક દુનિયામાંથી ભગવાન શ્રી કૃષ્ણ વરાહ રૂપ લઈને આવ્યા અને હિરણ્યકશ્યપનો નાશ કર્યો. એ રીતે બે જુદા જુદા ગ્રહો. પછી શું છે ત્રેતાયુગમાં રામ અને રાવણ બંને હતા, દૈવી માણસ અને દાનવ માણસ. આવી બંને અલગ અલગ દેશમાં હતા. ભૌતિક દુનિયામાં એક જ હતા. હવે શું છે, ગ્રહોની બદલે દેશ આવી ગયો. એટલે કે ભાઈ એક ઇન્ડિયામાં હતો અને એક શ્રીલંકામાં હતો. એવી રીતે બે અલગ અલગ જગ્યા હતા. એટલે કે બહુ ડિસ્ટન્ટ અને એપાર્ટ હતા. એ રીતે અહીંયા આ જે સ્થળ જે છે ને એનો આપણે જો મિનિંગ જાણવા જઈએ તો કે ભાઈ ડિસ્ટન્સ છે એકચ્યુઅલી. જે જુદા જુદા ગ્રહો મીન્સ ઘણા ડિસ્ટન્સ હતા. અલગ અલગ ગ્રહ થોડુંક ઓછું ડિસ્ટન્સ. પછી આવે છે દ્વાપરયુગ. દ્વાપરયુગમાં પાંડવ અને કૌરવો તો કે એક જ કુટુંબમાં હતા. એટલે કે ઓર ઓછું ડિસ્ટન્સ આપણે. અને જયારે આપણે કલયુગ છીએ, કલયુગમાં આ બધા જેમ ભગવાન શ્રી કૃષ્ણ 26 ગુણો બતાવ્યા, દૈવી ગુણો, અને 6 ગુણો બતાવ્યા આપણને દાનવ ગુણો. આ ચોથા શ્લોકમાં. આ પહેલાથી ત્રીજા શ્લોકમાં બતાવ્યા 26 ગુણો, અને 6 ગુણો ચોથા શ્લોકમાં આપણને દાનવના ગુણ્યા. તો આ બંને ચીજ ક્યાં છે, તો કે આપણી અંદરમાં જ છે. એક જ મનુષ્ય, એક જ વ્યક્તિની અંદર દાનવ ગુણો બી છે, અસુરી ગુણો બી છે, અને દૈવી ગુણો બી છે. ખાલી ફરક એટલો છે કે એ પોતે કેટલું સમજે છે અને કેટલી સરસ રીતે પોતાના અસુરી ગુણોને દૂર કરે છે, અથવા તો વાયરસને દૂર કરે છે, અને દૈવી ગુણોનું સંપન્ન કરે છે, અથવા એન્ટીવાયરસ લોડ કરે છે, અને આવી રીતે એ પોતે જીવે છે. તો આ બધું એક ડિસ્ટન્સ સિમ્બોલિક છે અહીંયા સ્થળનું, કે ભાઈ પેલા બહુ ડિસ્ટન્સ એપાર્ટ હતું, પછી ઓછું થયું, પછી ઓછું થયું, અને હવે અત્યારે એક જ માણસની અંદર આ બધું આવી ગયું છે કળિયુગમાં. અને સૌથી મોટો દોષ છે આજકાલનો આપણે કહી શકીએ કે આપણે શાસ્ત્રો અને બધાના ઉપર બહુ ઓછા ડિપેન્ડન્ટ થઈ ગયા છે. કારણ કે આજે આપણે બધા જોયું કે કેટલા બધા શ્લોકમાં સાયન્ટિસ્ટની થિયોરીઓ ફેલ થઈ છે. આજે જેમ કે ન્યૂટને લો ઓફ ગ્રેવિટેશન મૂક્યો તો ઓલરેડી હતો જ. આ શ્લોકમાંથી જ આપણને આખું સમજાઈ ગયું. ગઈકાલે આપણે જોયું. અને આખી જ્યોગ્રાફી બી સમજાઈ ગઈ. રોટેશન શું, રિવોલ્યુશન શું, સીઝન કેવી રીતે ચેન્જ થાય, એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે આખું જ્ઞાન આપી દીધું હતું. તેમ છતાં બી આજે આપણે શું છે, એ બધાનું પઠન નથી કરતા, એના આપણે સમજતા નથી સરસ રીતે, અને અલ્ટિમેટલી બધું ગૂગલમાં ટાઈપ, વોટ ઇઝ ધીસ, વેર કેન આઈ ફાઇન્ડ ધીસ, વેર ઇઝ ધીસ, હાઉ ઇઝ ધીસ, બધું કરીને આપણે ગૂગલ મહારાજને આપણે આજે ભગવાન બનાવી લીધા છે. અને આ એક સૌથી મોટો રીઝન છે કે જે આપણા શાસ્ત્રોથી આપણે અળગા થઈ રહ્યા છે આજે. તો કળિયુગમાં રાક્ષસો ભગવાનો કે શાસ્ત્રોમાં માનતો નથી. હવે આવતા અધ્યાય તો આખો આના જ ઉપર છે કે જો શાસ્ત્રોને ન માનીએ, એની અવગણના કરીએ, એની વિધિ બધાને આપણે પાલન ન કરીએ તો કેવી સ્થિતિ થાય. તો આવતો સરસ બી આપણને સરસ મજાનો અધ્યાયમાં જાણવા મળશે બધું. તો અહીં આપણા કમ્પ્લીટ થાય છે આજે 16મો અધ્યાય. ટાઈમ તો છે જ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ to everyone. હવે પ્રશ્ન લઈ શકીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. અચ્છા, હા, એક ખુશખબરી કહેવાની હતી ને, સોરી હું ભૂલી ગયો હતો. અચ્છા, કરવા માટે ખુશખબરી. ઓકે, ધન્યવાદ પ્રભુજી. હા, ખુશખબરી એ છે કે ભાઈ આપણે જેને એડવાન્સ લેવલનો કોર્સ જોઈન કરવો હોય તો એની લિંક ઓલરેડી આપણે મંગલુરુની આપણે જે ઇસ્કોન ટેમ્પલની જે સાઇટ છે એમાં ઓલરેડી આવી ગઈ છે. અને એની લિંકનો જે વોટ્સઅપ મેસેજ છે એ પણ આપણે જે ક્લાસ શરૂ થયો એની પહેલા મેં મૂકી દીધું તો ગ્રુપમાં, તો એને તમે ફોલો કરી શકો છો. અને બીજી સાથે એના કનેક્ટેડ ન્યૂઝ એ છે કે જેવા તમે એ લિંકમાં જોડાશો અથવા તમે રજીસ્ટર કરશો, તમે ઓટોમેટિકલી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો. અને એની સાથે જેમ આપણે 18 દિવસનો કોર્સ જે સંપન્ન કરવા જઈ રહ્યા છે, 2 અધ્યાય બાકી છે, આપણે 17 અને 18મો. આના અંતમાં એક શું છે, આપણે શ્રદ્ધાવાન ફોર્મ ભરવાનું હોય છે, અને એની એક આખી સરસ મજાની સેરેમની બી થાય છે. ઓનલાઈન જ છે બધું. તો એ શ્રદ્ધાવાન ફોર્મને બી તમારી પછી ભરવું નહીં પડે અલગથી. તમે જેવું સેકન્ડ લેવલમાં જોડાઈ ગયા, રજીસ્ટર કર્યું, વોટ્સએપ ગ્રુપમાં તમે ઓટોમેટિકલી જોડાઈ ગયા, એટલે કે બાય ડિફોલ્ટ તમારું શ્રદ્ધાવાન ફોર્મ બી ભરાઈ જશે. અને જે આની સેરેમની હશે, સેલિબ્રેશન સેરેમની, એમાં આપનું પણ નામ એમાં લેવામાં આવશે, અને આપ એમાં હાજરી બી આપી શકો છો. તો આ 2 ચીજ જણાવવાની હતી કે જેથી કરીને જેને એડવાન્સ લેવલમાં જોડાવવું હોય એ આ રીતે જોડાઈ શકે છે.
હરે કૃષ્ણ. હવે બીજા કોઈ પ્રશ્ન હોય આપણે ચેપ્ટર રિલેટેડ કે કઈ બી રિલેટેડ તો લઈ શકીએ છીએ આપણે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. હરે હા. કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. પેલા માતાજીનો લેડીઝ ફર્સ્ટ. સોરી સોરી રાજેન્દ્ર પ્રભુજી. નો ઇશ્યુ, નો ઇશ્યુ. થેન્ક યુ પ્રભુજી. એટલે હરે આ કૃષ્ણ. એડવાન્સમાં હરે કૃષ્ણ. હવે આ એડવાન્સમાં જે છે એટલે કઈ રીતનું એડવાન્સ, એટલે આના કરતા એડવાન્સ એટલે એમાં મેં જોયું નથી. આમાં છે ને એકચ્યુઅલી આપણે ઇસ્કોનના 4 લેવલના કોર્સ છે. આ જે આપણે જે છે આ લેવલ અચ્છા 1 છે. એટલે કે અહીંયા અચ્છા. તમને દ્રષ્ટાંત રૂપે સમજાવો. આપણે એક દિવસમાં એક અધ્યાય કવર કરીએ છીએ. હવે હમ, લેવલ 2 હમ. માં શું છે, આપણે એક અઠવાડિયામાં એક અધ્યાય કવર કરશું, એના જેવું છે. લેવલ 3 માં ઓકે. એક મહિનામાં અથવા તો 15 દિવસમાં એક અધ્યાય થશે. અને પછી લેવલ 4 માં જે છે એકદમ એડવાન્સ લેવલ જે છે એ આપણે લગભગ એક મહિનામાં એક અધ્યાય કમ્પ્લીટ થશે, એના જેવું છે. ઓહો, ધેટ્સ અ બિગ ડિફરન્સ. ઓકે. અને ઓકે. બીજું એક છે કે ભાઈ આની ભગવદ ગીતાની સાથે સાથે શું છે, આપણે ભાગવતમ એમાં કવર કરીએ છીએ, ઉપનિષદનો થોડો ઘણો ઓકે. પાર્ટ એમાં કવર કરીએ છીએ, કૃષ્ણા બુક હમ. કરીને જે છે એ કવર કરીએ છીએ. કેમ કે હું તમને ખાલી જસ્ટ 4 બુકની રેફરન્સ આપું છું. એક આપણે છે ને એક ઈસો ઉપનિષદ કરીને એક ચોપડી છે, એ કવર થાય છે એમાં લેવલ 2 માં. પછી હમ. એક હજી આ વાળી થાય છે કવર તમારે. હરે કૃષ્ણ. નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન કરીને છે, એ કવર હા, થાય એક છે. ભક્તિ રસામૃત સિંધુ છે, એક ઈશોપનિષદ છે. અને એક આ નેક્ટર ઓફ ડિવોશન છે, એ કવર થાય છે. હા હા, અને ભગવદ ગીતા છે. લાસ્ટમાં તમારે એક ભગવદ ગીતા કવર થાય છે આવી રીતે. હા, તો એ 4 ચોપડી સરસ. કવર થાય છે એમાં ઓકે, લેવલ થેન્ક 2 યુ માં. પ્રભુજી. અને લેવલ 3 હમ. માં અને લેવલ 4 માં ભાગવતમની બધાનો ચરિત્ર ચૈતન્યમૃતના બી થોડા ઘણા પાર્ટ કવર થાય છે. ઓકે, એટલે મેં લિંક જોઈ નથી, પણ એટલે ક્યારે શરૂ હા. થવાનું છે? એટલે આ પતશે એનો પછી જ ટાઈમ ને? પતશે પછી તરત જ તમારે. ઓકે, ધેટ્સ ફાઇન. ઓકે, થેન્ક યુ પ્રભુજી. ધન્યવાદ માતાજી. ઓકે. આ હા એડવાન્સ, રાજેન્દ્ર. હા, આ એડવાન્સ લેવલ કે સેકન્ડ લેવલ બી ગુજરાતીમાં જ હશે કે પછી બીજા કોઈ લેંગ્વેજ? અત્યારે છે ને એ ઇંગ્લિશ અને હિન્દીમાં છે. અને અત્યારે આજે મેં તમને લિંક મોકલાવી છે ને એમાં તમને બધી લેંગ્વેજના બી ઓપ્શન મળશે. અને એ બધી લેંગ્વેજમાં છે. પ્રભુજી હરે હા, કૃષ્ણ. હરે કૃષ્ણ. ગુજરાતીમાં છે, ચાલુ છે પ્રભુજી. અત્યારે એડવાન્સ ચાલુ લેવલ ઓકે. ગુજરાતીમાં ચાલુ થયું છે. તો છે. સારું. હા, બરાબર. એ અને થોડું સેટરડે ધીરે સન્ડે ના ક્લાસીસ હોય છે, હમ, બરાબર. હમ. હા, વીકેન્ડમાં બરાબર. ક્લાસીસ હોય છે, હમ. બરાબર. અને એમાં જે એક્ઝામ હોય છે ને એ થોડી ડિટેલ એક્ઝામ હોય છે. આપણે જે અત્યારે ઓબ્જેક્ટિવ ટાઈપનું હોય છે ABCD, એની જગ્યાએ એમાં તમારે ડિટેલમાં આન્સર આપવાના હોય છે, રાઇટ ડાઉન કરીને. ઓકે. બરાબર. એટલે થોડું ડિટેલ સ્ટડી હોય છે. આપણે બેઝિક જે કોર્સ છે લેવલ 1, એના કરતા લેવલ 2 છે એ થોડું ડિટેલ સ્ટડી હોય છે. અને બાકીના પુસ્તકો જે છે પ્રભુજીએ કીધા એ પ્રમાણેમાં કવર કરવામાં આવે છે. અને 4 મોડ્યુલમાં આખો કોર્સ પૂરો કરવામાં આવે છે. હરે કૃષ્ણ. અચ્છા, એટલે એવરીડે નથી હોતો એ? અચ્છા. ના, એવરીડે ના નથી. ના પ્રભુજી. અચ્છા. હા માતાજી, એ છે ને વીકેન્ડમાં 2 ક્લાસ હોય છે, ક્યારેક 1 ક્લાસ હોય છે, બરાબર. ઓકે. સરસ. હા. સરસ. અને અત્યારે આપણે ગુજરાતી લેંગ્વેજમાં ચાલુ છે, અને હિન્દી ઇંગ્લિશમાં તો છે જ ઘણા સમયથી. બસ સરસ. ઓકે માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બીજો આ ફાયર ટેબ્લેટ કરીને કોણ છે? એનો હેન્ડ રેઝ છે, એ પૂછી શકે છે. પ્રભુ 19મા શ્લોકમાં એવું કહ્યું કે મોહ માયા લોભમાં ફસાયેલી જે વ્યક્તિઓ હોય છે એમને પ્રભુ ફરી ફરી આ જન્મ અપાવે છે, અથવા ભવલોકમાં એનો જન્મ કરાવે છે, બરોબર. પણ યોની નક્કી નથી કરતા, કેમ કે અગાઉ આપણે કહ્યું કે એના કર્મના સિદ્ધાંત પ્રમાણે કયો આત્મા કયા શરીરમાં પ્રવેશ છે એ પ્રભુ નક્કી નથી કરતા. બરાબર. પણ એનો અર્થ એમ થયો કે યોની નક્કી નથી કરતા પ્રભુ, ફરી ફરી જન્માવે છે ખરા ભવસાગરમાં, પણ કઈ યોનીમાં એ પ્રવેશ કરશે એ પ્રભુ નક્કી નથી કરતા ને? પ્રભુ છે ને નક્કી નથી કરતા, પણ એકચ્યુઅલી જે આપણે કહીએ ને કે ભાઈ એક તો એની મનસ્થિતિ, એક તો એનો ભાવ, કયા ગુણમાં મર્યો છે, પ્લસ એના કર્મો. સૌથી વાઇટલ છે એના કર્મો.
જેમ કે અહીંયા કે છે ભગવાન શ્રી કૃષ્ણ તો એશ્યોરન્સ આપી દે છે કે જેવા અસુરી કર્મો અને અસુરી ઈર્ષા અને ક્રૂર પ્રવૃત્તિથી જે કરે છે એ તો નિષ્ઠી ને નિષ્ઠી યોનિમાં જ જાય છે. એક જાતનું એ એક નક્કી થઈ ગયું છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એક વોર્નિંગ ટાઈપની આપી જ દીધી અહીંયા આપણને. પણ જે કર્મ માણસો શું છે સકામ કર્મો કરે છે, મોહ માયામાં હોય છે, ભલે અસુરી કર્મો નથી કરતા, પણ અલ્ટિમેટલી તો મોહ માયા ને બધામાં જેને પોતાની ઈચ્છા ને ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે બધા કર્મો કર્યા, તો એ કર્મો માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કીધેલું છે આપણને કે ભાઈ આ જ જન્મ એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં બની મનુષ્યનો બી જન્મ મળ્યો, પણ એના કર્મો પ્રમાણે હોઈ શકે. જેમ કે મનુષ્યના બી તો ઘણા બધા સ્પેસીસ છે, અલગ અલગ જાતિ છે, અલગ અલગ એમના કુટુંબ પરિવાર છે, અલગ અલગ એ લોકોની લેવલ ઓફ ફાઇનાન્શિયલ પોઝિશન બધું કાંઈ બી હોય, તો એ રીતે એમાં પણ ઉછલી નીચલી આપણે કમ્પેર કરી શકીએ ને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભલે ને સકામ કર્મ બધું કર્યો, મનુષ્ય મળ્યો, પણ એમાં બી ઉપર નીચે એને મળી શકે, એ એના કર્મોને છે, અને એ ડિસાઇડ એના કર્મો જ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ ડિસાઇડ નથી કરતા, કારણ કે એ ઓટોમેટિકલી સિસ્ટમ પ્રમાણે સાયકલ ચાલતી જ રહે છે. ધન્યવાદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. જો કોઈ પ્રશ્ન ન હોય તો આપણે વિરામ લઈએ આજે. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. કાલે 17મો અધ્યાય છે, શ્રદ્ધાત્રય વિભાગીય. બહુ સરસ અધ્યાય છે, તો એ આપણે કવર કરશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ.